હરે કૃષ્ણ એવરીવન, સ્વાગત છે તમારું બધાનું ઇસ્કોન મેંગલુરુ શ્રી શ્રી રાધા ગોવિંદ ટેમ્પલ નંતુર તરફથી. આજે આપણે બધા મળી રહ્યા છીએ લેવલ 2 અધ્યાય 13મો અને વિભાગ પહેલાની ચર્ચાઓ કરવા માટે. અધ્યાયની શરૂઆત કરતા પહેલા શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં ખૂબ જ ભાવપૂર્વકની પ્રાર્થનાઓ, ખૂબ જ પ્રેમપૂર્વકની સ્તુતિઓ અર્પણ કરીએ ને ભગવાન કૃષ્ણને પ્રાર્થના કરીએ કે આ 13મો અધ્યાય છે ને તમને સમજાય. કારણ કે બીજા બધા અધ્યાય કરતા આ અધ્યાય છે થોડો ટેકનિકલ છે, થોડો ડિફિકલ્ટ તો ના કહી શકાય, પણ રિવિઝનની જરૂર છે માત્ર. વારંવાર જો રિવાઇન કરવામાં આવશે તો આ અધ્યાય પણ બીજા અધ્યાયની જેટલો સરળ છે. પ્રાર્થનાઓ અર્પણ કરીશું, ભગવાનની કૃપા પ્રાપ્ત થશે અને જરૂરથી આપણને અધ્યાય સમજાઈ જશે. ભગવાન શ્રી શ્રી રાધા ગોવિંદ કી જય, શીલ પ્રભુપાદ કી જય, જય બતાકા સ્વામીજી મહારાજ પરમ કૃપાળુ નામાનિષ્ઠ પ્રભુજી કી જય. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુર્મિલિતં યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટં સ્થાપિतं યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યં દદાતિ સ્વપદાન્તિકં. વંદેહમ શ્રી ગુરુ શ્રીયુતાપદ કમલમ શ્રી ગુરુન વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપમ સાગ્રજાતમ સહગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાત્વેતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ. હે કૃષ્ણા કરુણા સિંધુ દીનબંધુ જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી શ્રી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામિ હરિપ્રિય. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. નમ ઓમ વિષ્ણુપાદાય કૃષ્ણ પૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિ વેદાંત સ્વામિન ઇતિ નામિને. નમસ્તે સરસ્વતી દેવે ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત દેશ તારિણે. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ પ્રભુજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ. બધા જ વહાલા વૈષ્ણવોનું ખૂબ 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 હૃદયપૂર્વકનું સ્વાગત છે. ખાસ જે લોકો નવા પાર્ટિસિપન્ટ આજે ફર્સ્ટ ટાઈમ જોઈન થઈ રહ્યા છે, લેવલ 1 પૂર્ણ કરી અને જે આજે લેવલ 2 માં જે પહેલો દિવસ ફર્સ્ટ ટાઈમ જે લોકો જોઈન થઈ છે, બધાનું ખૂબ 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 હૃદયપૂર્વકનું સ્વાગત છે. તમે લોકોએ ઓરિએન્ટેશન ક્લાસ આપણા 2 દિવસનો ગઈકાલે સોમવારે અને આજે મંગળવારે સવારે આપણે 8 થી 9:30 1.5 કલાકના 2 સેશન લીધા છે. આઈ હોપ કે તમે બધા એટેન્ડ કર્યા હશે. બરાબર. સૈદ્ધાંતિક રીતે એમાં ભગવાન શ્રી કૃષ્ણ ના જે રેફરન્સીસ ની ખૂબ જ ગંભીરતાપૂર્વક અને ખૂબ જ ડિટેલમાં ચર્ચા કરવામાં આવે. અલગ અલગ ઉપનિષદો, પુરાણો, રામચરિતમાનસ, વાલ્મીકી રામાયણ, આ બધા અલગ અલગ રેફરન્સ. બ્રહ્માજી પાસે જાય, શિવજી પાસે જાય, વેદવ્યાસજી, સુખદેવ ગોસ્વામીજી, સુત ગોસ્વામીજી થી લઈ અને બધા મહાન આચાર્યો, રામાનુજાચાર્ય, મધ્વાચાર્ય થી લઈને આદિ શંકરાચાર્યજીના શરણે પણ ગયા. અને બધા જ આચાર્યનો એક જ મત છે, ભગવાન કૃષ્ણની અનન્ય ભક્તિ. એટલે આ 2 ક્લાસ છે ઓરિએન્ટેશનના, એટેન્ડ કરવા ખૂબ જ જરૂરી છે. આ ક્લાસ એટેન્ડ કર્યા પહેલા, જો તમે લોકોએ ના કર્યા હોય તો
એમની તમને યુટ્યુબ ની લિંક તમારા ગ્રુપમાં મળી જશે. 1.5 કલાકના 2 સેશન છે, જરૂરથી તમે લોકો જોઈ લેજો, ઓરિએન્ટેશન ક્લાસ. બરાબર. અને આજે તમે લોકો 13મા અધ્યાયમાં ફર્સ્ટ ટાઈમ આવો છો, તમારા ઉપર ભગવાનની ખરેખર ખૂબ જ કૃપા હશે, તમે ડાયરેક્ટ 13મા અધ્યાયમાં આવો છો. બાકી તો 12મો અધ્યાય પૂરો કરીને 13મો અધ્યાયમાં પ્રવેશ મળતો હોય છે, અને બીજા બધા અધ્યાય કરતા આ અધ્યાય થોડો ટેકનિકલ છે. બરાબર. મેં સવારે આજે વાત કરી હતી કે ભાઈ અઘરું પેપર હોય, હોશિયાર વિદ્યાર્થીઓ માટે હોય, એટલે એવું ના સમજો બીજા બધા ઠોઠ વિદ્યાર્થીઓ પહેલેથી એટેન્ડ કરે છે બધા. પણ ખરેખર જે નવા પાર્ટિસિપન્ટના એપ્રિસિએશન માટે હું કહી રહ્યો છું કે ના, હોશિયાર વિદ્યાર્થીઓ માટે અઘરું પેપર હોય એમ તમારા માટે ડાયરેક્ટ પહેલો અધ્યાય છે 13મો અધ્યાયથી શરૂઆત થવા જઈ રહી છે. અને ભગવદ ગીતાના મુખ્ય 3 વિભાગો છે. પેલા છે 6 અધ્યાય જે કર્મયોગ, વચ્ચેના જે 6 અધ્યાય પ્યોર ડિવોશનલ સર્વિસ ભક્તિ યોગ, અને જે છેલ્લા જે 6 અધ્યાય છે જ્ઞાન યોગ. અને જ્ઞાન યોગમાં આજે આપણી એન્ટ્રી થવા જઈ રહી છે ક્ષેત્રજ્ઞ વિભાગ યોગ. આપણે લેવલ 1માં 1 થી લઈને 18 અધ્યાય સુધીના કનેક્શન જોતા હોઈએ છીએ, જેમાં પહેલા અધ્યાયની અંદર અર્જુનજી વિષાદમાં ભગવાન એમને મૂકે છે, અને અર્જુનજી યુદ્ધ ના કરવાના 5 કારણો રજૂ કરે. ભગવાન બીજા અધ્યાયમાં 5 કારણોને એડ્રેસ કરે, જવાબ આપી દે. અર્જુનજી પાછા કન્ફ્યુઝ થાય. ત્રીજા અધ્યાયની શરૂઆતમાં ભગવાનને પૂછે, ભગવાન તમે બધું એક સાથે સમજાવ્યું ને, તો મને સમજ નથી પડતી કે જ્ઞાન યોગમાં આગળ વધુ કે કર્મ યોગમાં આગળ વધુ. તમે મને કોઈ પર્ટિક્યુલર જવાબ આપશો તો ભગવાન ત્રીજો અધ્યાય કર્મયોગ આપીને ચોથો અધ્યાય દિવ્ય જ્ઞાન આપીને અર્જુનજીને પાછા કન્ફ્યુઝ કરે. ત્યારે અર્જુનજી પાછા પૂછે છે 5મા અધ્યાયની શરૂઆતમાં, ભગવાન મને તમે કહો કે હું ત્રીજો અધ્યાય કર્મયોગ કે ચોથો અધ્યાય દિવ્ય જ્ઞાનને ફોલો કરીશ. ત્યારે ભગવાન 5મો અધ્યાય કૃષ્ણ ભાવના એક કર્મયોગ આપી અને કન્ક્લુઝન આપે અર્જુનજીને. અને અંતે 6થા અધ્યાયમાં અર્જુનજીના મનમાં રહેલો એક પ્રશ્ન, સંસાર છોડીને જંગલમાં જતો રહો, અને આપણા બધાના મનમાં રહેલો પ્રશ્ન કે હિમાલયની ગુફામાં જતા સંતો મહાન હોવા જોઈએ, ભગવાન એનું ખંડન કરી અને 6થા અધ્યાયના અંતે યોગિનામ આપી સર્વેશા મદ્ગતેન અંતરાત્મના શ્રદ્ધાવાન ભજતે યો મામ સમયુક્ત તમમત. ત્યાં કન્ક્લુઝન આપે 6થા અધ્યાયના અંતે કે ભક્તિ યોગી શ્રેષ્ઠ છે. ભગવાનના મતે નરસિંહ મહેતા શ્રેષ્ઠ છે હિમાલયમાં એક પગે ઉભા રહેવા કરતા. બરાબર. અને કન્ક્લુઝન આપી અને ભગવાન, હવે ભક્તિ કરવાની વાત થઈ ગઈ ને, તો ભગવાન વિશે જાણવું પડશે. એટલે 7મા અધ્યાયથી ભગવાન પોતાના વિશે જણાવે છે. એમાં 7મો અધ્યાય પરમેશ્વરનું જ્ઞાન, પરા અપરા શક્તિ. 8મા અધ્યાયની અંદર બ્રહ્માજીનું આયુષ્ય, મૃત્યુનું સાયન્સ, મિની પ્રલય મહાપ્રલયની ચર્ચાઓ કરતા કરતા ભગવાન 9મા અધ્યાયની અંદર પરમ ગુહ્ય જ્ઞાન આપે છે, અલ્ટિમેટ ટ્રુથ. મન મના ભવ મદ ભક્તો મધ્યાજી મામ નમસ્કુરુ, 9મા અધ્યાયના અંતે. અને હવે ભગવાન તમને યાદ કેમ કરવા? તમે કહ્યું ભક્તિ કરવી, પણ ભક્તિ એની થાય કે જેને અમે સતત યાદ કરી શકીએ ને, જેનું અમે ચિંતન કરી શકીએ. તો ચિંતન કરવાની પદ્ધતિ શું? તો 10મો અધ્યાય વિભૂતિ યોગ આપે, અને ભગવાન આપણને બધી જગ્યાએ એમના દર્શન કરાવી રહ્યા છે. બરાબર. ઝૂમાં જાય તો સિંહમાં ભગવાનના દર્શન થવા જોઈએ, કારણ કે શક્તિ આવે, ભગવાનની પોતાની એક શક્તિનો એમાં આવેશ કરેલો છે. સમુદ્ર કિનારે બેઠા હોય તો ભૂવાતા સમુદ્રમાં ભગવાનની શક્તિના દર્શન થવા જોઈએ. બરાબર. તો એ થયું, અને પછી ભગવાન 11મા અધ્યાયમાં પ્રેક્ટિકલ બતાવે છે, વિશ્વરૂપ દર્શન. વિશ્વરૂપ દર્શનના અંતે ભગવાન બહુ ક્લિયર સંદેશ આપણને આપે છે, જે આજે સવારમાં પણ આ શ્લોકોની ચર્ચા કરેલી હતી. ઘણા બધાના મનમાં રહેલો એક ખૂબ જ મહત્વનો ડાઉટ કે ભગવાન કૃષ્ણ વિષ્ણુમાંથી આવે છે કે ભગવાન વિષ્ણુ કૃષ્ણમાંથી આવે છે. ખૂબ જ મહત્વનો ડાઉટ, કારણ કે આપણે અલગ અલગ આચાર્યો, અલગ અલગ સાધુ સંત મહાત્માઓ પાસેથી એવું સાંભળ્યું અત્યાર સુધી કે ભગવાન વિષ્ણુમાંથી કૃષ્ણ આવે છે. બરાબર. જયારે ભાગવતમના શરણે જાય અને પહેલો સ્કંદ અધ્યાય 3 જયારે વાંચીએ તો એમાં બહુ જ ક્લિયરલી સુખદેવજી, વેદ વ્યાસજી લખી રહ્યા છે, એતે ચાંચકલા પુંસ કૃષ્ણસ્તુ ભગવાન સ્વયં. ભગવાન કૃષ્ણ છે, બાકી બધા એના અંશ છે, એના પૂર્ણ અવતાર, અંશ અવતાર છે. બરાબર. આ બધી ચર્ચાઓ આપણે કરીએ, અને ભગવાન 11મા અધ્યાયના અંતે પોતાનું દ્વિભુજ શ્યામ સુંદર મુરલી મનોહર સ્વરૂપ બતાવી અને અર્જુનને એમ કહે છે કે અર્જુન, આ મારું સ્વરૂપ છે ને દેવતાઓ માટે પણ દુર્લભ છે, અને આના માટે દેવતાઓ સદૈવ અવસર શોધતા હોય છે. અને એના રેફરન્સમાં આપણે ભગવાન મહાદેવના ઘણા બધા રેફરન્સ જોતા હોઈએ છીએ. બરાબર. આશેશ્વર મહાદેવ થી લઈને ગોપેશ્વર મહાદેવ, કામેશ્વર મહાદેવ, બધી લીલાઓ, મહાદેવની લીલાઓ આપણે સંદર્ભમાં લેતા હોઈએ છીએ. પણ ત્યારે ભગવાન એમ કહે છે કે માત્ર ભક્તિ દ્વારા મને મૂળ રૂપે જોઈ શકાય. તો ભક્તિ કેમ કરવી? ભક્તિના તબક્કા શું? એટલે 12મા અધ્યાયમાં આપણે આવ્યા
અને 12મા અધ્યાયની અંદર આપણને ભગવાને ભક્તિના અલગ અલગ તબક્કાઓ, અલગ અલગ સ્ટેજ બતાવ્યા. અને ખૂબ જ મહત્વનો ડાઉટ, અનાદિકાળથી એક અલગ અલગ બે પરંપરા ચાલી આવે છે, એક સાકારની અને એક નિરાકારની. બરાબર, શ્રાવણ માસ ચાલે છે, મહાદેવજીના સ્થાને જાઓ અને શિવ પુરાણની કથા ચાલતી હોય અને એમાં જો સૃષ્ટિના સર્જનની વાત આવે તો સૃષ્ટિના સર્જનની વાત નિરાકારથી ચાલુ કરે શિવ ભક્તો. અને એ જ વસ્તુ જો ભાગવતમના શરણે જાય ને કોઈ વૈષ્ણવ શરૂઆત કરે તો સૃષ્ટિના સર્જનની વાત થાય કૃષ્ણથી. તો આવું શું કામ? આપણને એમ થાય કે આવું કન્ફ્યુઝિંગ સ્ટેટમેન્ટ શું કામ હશે? અલગ એટલે કન્ફ્યુઝિંગ સ્ટેટમેન્ટ નથી, આપણે પૂરતું સમજી નથી શક્યા. આપણે ખાલી એક જ પુરાણને વાંચીને કન્ક્લુઝન ઉપર આવ્યા ને એટલે પ્રોબ્લેમ થયો. આપણે ખાલી શિવ પુરાણ વાંચ્યું, પદ્મ પુરાણ, બ્રહ્મવેદ પુરાણ અને અલ્ટિમેટલી ભાગવતમ ના વાંચ્યું ને એટલે આપણે કન્ફ્યુઝનમાં રહ્યા. કારણ કે આપણી પાસે એટલો બધો સમય નથી કે આપણે બધા પુરાણો વાંચી અને સમજી શકીએ. બરાબર, તો આ બે અલગ અલગ પરંપરા ચાલી આવે છે, સાકાર અને નિરાકાર, જે આપણે 12મા અધ્યાયમાં ખૂબ જ ગંભીરતાપૂર્વક ચર્ચા કરી. અને ભગવાને સમજાવ્યું કે નહીં, સાકાર અલ્ટિમેટ ટ્રુથ છે અને અલ્ટિમેટ મને પ્રિય ભક્તો શ્રેષ્ઠ છે, સાકાર જ છે અર્જુન. તો નિરાકાર વાળા ભગવાનને નહીં મેળવી શકે તો ભગવાન કે ના, મેળવી તો શકશે પણ રસ્તો અઘરો. બરાબર, શું કામ તમે અઘરા રસ્તે જાઓ છો? કોઈ પિતાજી એવું ના છે ને એનું બાળક દુઃખી થાય એને મેળવવા માટે. કોઈ પિતાજી છે એવું? એના તું હેરાન થઈને મારી પાસે આવજે, બરાબર ને, શાંતિથી ને, હેરાન થઈને દુઃખી થઈને આવું કોઈ પપ્પા ઈચ્છે ને? સેમ કૃષ્ણ આપણા પિતાજી છે, અહમ બીજ પ્રદા પિતા. બરાબર, એવું ઈચ્છે છે કે ખૂબ સરળ રસ્તો છે, સાકાર ભક્તિ યોગ છે અને એના દ્વારા. અને બીજું એ કે તમે ઇતિહાસ ઉપાડીને જોઈ લો કે જ્યારે જ્યારે સાકારની ઉપાસના થઈ છે તો ભગવાન સ્વયં એની સામે પ્રગટ થયા છે. પછી એ નરસિંહ મહેતા હોય કે સંત તુકારામ હોય કે ભક્ત બોડાણા હોય કે પછી મીરાબાઈના ઝેર પીવાનો વારો આવતો હોય, બરાબર, ભગવાન વિભૂર શ્યામ સુંદર મુરલી મનોહર સામે પ્રગટ થયા છે. પણ નિરાકારની ઉપાસનામાં રેફરન્સ પ્રાપ્ત નથી થતા. ઇવન નારદજીને પણ ખાલી ધ્વનિ સંભળાણો હતો, ભગવાનના સાક્ષાત દર્શન નતા થયા. બરાબર, કેટલાય બધા રેફરન્સીસ તમે ઉપાડી લો, નિરાકારની ઉપાસનામાં સાક્ષાત દર્શન ભગવાનના લગભગ નથી થયા. અથવા તો કોઈને થયા હશે તો ઘોર તપસ્યા પછી કદાચ ભગવાન વિષ્ણુના દર્શન થયા હોય ચતુર્ભુજ નારાયણ સ્વરૂપે. શ્યામ સુંદર મુરલી મનોહર પ્રાપ્ત નથી થતા, કારણ કે એક માત્ર ભક્ત્યા તું અનન્યા શક્ય. આ બધી ચર્ચાઓ કરીએ અને 12મા અધ્યાયમાં ભગવાન એમ કીધું, તેસામ અહમ સમુદ્રતા મૃત્યુ સંસાર સાગરાત, હું સ્વયં આવીશ તમને આ મૃત્યુ સંસાર સાગરમાંથી લઈ જઈશ. અચ્છા, લઈ જવાની પદ્ધતિ શું? એના માટે આપણામાં કયા ક્વોલિટી આવશે? બસ એ આ 13મા અધ્યાયથી શરૂઆત છે. આટલું આ અમારે તમને સમજાવવું પડે 13મા અધ્યાયમાં પહોંચતા પહેલા. તો આ 1 થી લઈને 13 અધ્યાય સુધીનું કનેક્શન છે. જો ભગવદ્ ગીતાના બધા જ અધ્યાયોથી લઈને બધા શ્લોકો 1 by 1 કનેક્ટિંગ છે. એવું નથી કે આ અધ્યાય જુદો છે ને ઓલો અધ્યાય જુદો છે, ડાયરેક્ટ ગમે તે અધ્યાય વાંચી લઈએ બધું બરાબર છે, એવું નથી. સેમ ભાગવતમમાં એવું છે, સ્કંદ પહેલો શ્લોક પહેલોથી વાંચવું જોઈએ, ક્યારેય દસમ સ્કંદમાં કુદાકો ના મારવો જોઈએ. એવી રીતના ભગવદ્ ગીતામાં પહેલા શ્લોકથી સમજવાની કોશિશ કરવી જોઈએ, તો આપણે સમજાય. તો એવો અધ્યાય 13મો ક્ષેત્રજ્ઞ વિભાગ યોગ. 12મા અધ્યાયમાં હમણાં આપણે ચર્ચા કરી એમ કે ભગવાન સાકાર નિરાકાર વિશે વાત કરે છે અને ભક્તિના પ્રગતિશીલ તબક્કાઓ વિશે વાત કરે. સૌથી શ્રેષ્ઠ સાધના ભક્તિ, અનન્ય ભક્તિ, ત્યાંથી એક પગથિયું નીચે ઉતરે. આપને યાદ આવે ને સાધના ભક્તિ, કારણ કે કરવાની સાધના ભક્તિ ને આપણાથી અનન્ય થતી નથી, એટલે સાધના ભક્તિ યાદ આવી જાય. આપણાથી અનન્ય ક્યાં? મન ક્યાં લાગે છે આપણે? ભગવાને કીધું મને મન આપી દે. નહીં ને, ભગવાન મન સિવાય માગી લો ને જે માંગવું હોય તે. બુદ્ધિ આપી દે, બુદ્ધિ નથી આપી શકતા, મન નહીં, બુદ્ધિ નહીં, એટલે આપણને ઇન્દ્રિયો. બીજું ઓપ્શન આપે ગુરુ મહારાજ કે સાધના ભક્તિ કરો, ભગવાન સ્વયં. બરાબર, સાધના ભક્તિ, બરાબર, એની નીચે પછી આવો નિષ્કામ કર્મયોગ, સકામ કર્મયોગ છોડો, જ્ઞાન, ધ્યાન, બધા તબક્કાઓ જોઈ ભગવાને કહ્યું કે મને કેવા ગુણો પ્રિય છે મારા બાળકની અંદર. આ બધી ચર્ચાઓ કરતા કરતા આજે 13મા અધ્યાયમાં પ્રવેશ કર્યા છીએ. અને હવે અર્જુન ખૂબ જ મહત્વના એવી 6 ફિલોસોફી અહીં પૂછી રહ્યા છે અને ભગવાન એનો જવાબ આપશે. બરાબર, એમાં આપણે વાત કરી કે અલગ અલગ વિભાગ છે. તો પેલા 6 અધ્યાય કર્મયોગ, વચ્ચે ભક્તિયોગ ને છેલ્લા જ્ઞાન યોગ. એક મહત્વનો પ્રશ્ન હું લેવલ 1માં પણ પૂછતો હોઉં છું, ફરીથી અહીંયા પણ તમને પૂછું છું કે આમ તો ભક્તિ ભણી ગયા છીએ, પરમ ગુહ્ય જ્ઞાન પણ પ્રાપ્ત થઈ ગયું, ભક્તિ કેમ કરવાની એ પણ સમજાઈ ગયું, તો હવે છેલ્લે જ્ઞાન યોગની જરૂરિયાત શું? એન્ડ્રેસ કરવો જોઈએ. છેલ્લે જ્ઞાન યોગની જરૂરિયાત શું કામ ઊભી થઈ છે અત્યારે? વાય? લાસ્ટ
બિની માતાજી બોલો. હરે કૃષ્ણ. હરે ભક્તિ કૃષ્ણ. કેવી રીતે કરવી છે તો એ જ્ઞાન લેશું તો ખબર પડશે કે ભક્તિ કઈ રીતે થઈ શકતી હોય છે. એના માટે જ્ઞાન યોગની જરૂર પડે છે. યસ, થેન્ક યુ. 111 પાર્ટિસિપન્ટ માંથી ખાલી 3 એન્ડ્રેસ થાય તો તમને બધાને હું યાદ દેવડાવી દઉં કે તમે મારી સાથે સંકલ્પ લીધો છે કે અમે ડિસ્કશનમાં એક્ટિવલી ભાગ લઈશું, વિડીયો ઓન રાખીશું અને ચર્ચામાં ખૂબ જ ભાવપૂર્વક અમે બરાબર સહયોગી થઈશું. પણ અહીંયા તો 3-4 એન્ડ્રેસ જ છે, આમાં ક્યાં અઘરો પ્રશ્ન છે? અને અહીંયા કોઈ બંદૂકે દેવાના, ગોળીએ મારવાના, તમને ખોટું પડે તો જેવું આવડે એવું બોલો ને. બોલો કિંજલ માતાજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હમ, જો આપણે જ્ઞાન આપણે લઈશું તો ભક્તિમાં વિશ્વાસ વધશે આપણને. ભક્તિમાં વિશ્વાસ વધશે. અનિતાજી બોલો. હરે કૃષ્ણ પ્રભુજી. અનિતાજી બોલો આપણે બોલો. હા, હરે કૃષ્ણ. આપણે કોઈ પણ વ્યક્તિનો પ્રેમ પ્રાપ્ત કરવો હોય તો એમના વિશે જ્ઞાન લેવું, એમના વિશે માહિતી લેવી જરૂરી છે, તો જેથી આપણને ઓટોમેટિક આપણી અંદરથી પ્રેમ ભાવના ઉત્પન્ન થઈ શકે છે. હરે બોલ. બોલો દરબાર પ્રભુ બોલો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. આગળ આપણે કર્મયોગમાં કર્મ કેવી રીતે કરવાનું એ શીખ્યા. ભક્તિ યોગના અધ્યાયમાં ભક્તિ કેવી રીતે કરવાની એ શીખ્યા. હવે એ ભક્તિ આપણે કેવી રીતે કરીને આપણે 3 ગુણોથી વધારે એફેક્ટ ના થઈએ અને આપણો અલ્ટિમેટ ગોલ છે અનન્ય ભક્તિનો અને ભગવત પ્રાપ્તિનો કેવી રીતે કરીએ એના માટે પ્રભુ જ્ઞાન જરૂરી છે. ખૂબ સરસ, ખૂબ સરસ પ્રભુ. હિરલજી બોલો. હરે કૃષ્ણ. જેને જવાબ બોલવો હોય ને લોકો હેન્ડ રેસ કરજો. હિરલજી હાજી બોલો બોલો. આગલા બધા અધ્યાયમાં આપણને ખબર પડી ગઈ એમ કે ભૌતિક જગત અને આધ્યાત્મિક જગત વચ્ચેનો તફાવત. પછી આપણને ખબર પડી ગઈ કે ભક્તિ શું કામ કરવી જોઈએ, કેવી રીતે કરવી જોઈએ. પણ હવે જ્ઞાન યોગ આપણને એમ કે છે કે ગમે તેવી પરિસ્થિતિ આવે તો આપણે અનન્ય ભક્તિ કઈ રીતે જાળવી રાખવી એમ એના માટે. અરે બોલ. ખૂબ સરસ, ખૂબ સરસ. બાપુ બોલો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. આપણું એક જ લક્ષ્ય અનન્ય ભક્તિ, તો એના માટે કઈ રીતે કર્મ કરવા એનું જ્ઞાન તો હોવું જ જોઈએ ને પ્રભુજી. હરે કૃષ્ણ. યસ, હરે કૃષ્ણ. બોલો કાકડિયાજી બોલો. હરે કૃષ્ણ. બોલો હરે બોલો. કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. સાધક સાધ્ય અને સાધના. તો આપણે સાધક છીએ. આપણે સાધના વિશે જોયું, સાધ્ય વિશે આપણે જ્ઞાન લીધું, પ્રભુ કોણ છે એની વિભૂતિઓ જાણી, એનું વિશ્વરૂપ દર્શન કર્યું. હવે આપણું જે સાધન છે કે એને આપણે કેવી રીતે જાણીને આપણે આપણને મદદ કરી શકે આપણા સાધ્ય સુધી પહોંચવામાં. ખૂબ જ ઇમ્પોર્ટન્ટ. યસ પ્રભુ. થેન્ક હરે યુ. કૃષ્ણ પ્રભુજી. વેરી નાઇસ, વેરી નાઇસ. હાજી બાપુ બોલો. બોલો પ્રભુજી, એ જ રીતે આપણા ગુરુ શાસ્ત્ર અને એનું જ્ઞાન પૂરું હોવું જોઈએ ને. સાધુ જ્ઞાન હોવું જોઈએ પ્રભુજી. હરે કૃષ્ણ. યસ બાપુ, યસ બાપુ. ધૃતિજી બોલો. હરે કૃષ્ણ. ધૃતિજી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. પ્રભુજી, આપણે ભક્તિ કરવા માટે ભગવાનને કીધું છે કે ભક્તિ કરો, પણ કોઈ બી સંબંધ બાંધવા માટે એ માણસને કે વ્યક્તિને કે એ સંબંધને જાણવો જરૂરી હોય છે. એટલે એના વિશે આપણે બધું પૂરેપૂરી માહિતી મેળવવા માંગીએ છીએ. તો આ છેલ્લા પાછળના બધા અધ્યાયમાં ભગવાન એમના વિશેની પૂરેપૂરી બધી માહિતી આપે છે કે જેથી આપણે એમની સાથે વધારે સારો સંબંધ મેળવી શકીએ. આપણે કોઈ બી રિલેશન બાંધતા પહેલા આપણે જાણી લઈએ છીએ ને કે સામે વાળું કેવું છે, શું છે ને એવી રીતે. એટલે આ બધું પાછળના અધ્યાયો એ સમજાવે છે કે તમે ભગવાનને પૂરેપૂરું સમજી લો અને જાણી લો કે શું છે, કોણ છે ભગવાન. હરે કૃષ્ણ પ્રભુજી. થેન્ક યુ. આમ જોઈએ ને ધૃતિજી, તો આ ભગવાન વિશે તો વચ્ચેના 7 થી લઈને 12 અધ્યાયમાં આવી ગયું. પણ હવે આ જે છે ને, ચલો હવે હું હવે ટેક ઓવર કરી લઉં છું. બધાના જવાબ સાચા છે, કોઈના જવાબ ખોટા નથી. પહેલી વસ્તુ આ સમજો. તો સૌથી ઇમ્પોર્ટન્ટ. હા રમેશ પ્રભુ બોલો ને. આપણા ભાગવતમાં પણ મહાત્મામાં બતાવેલું છે કે ગુંદરમાં ભક્તિ મહારાણી યુવાન થયા અને એમના વૈરાગ્યના જ્ઞાન પુત્ર વૃદ્ધ થઈ ગયા. જ્ઞાન ના હોય તો ભક્તિ પાંગડી છે. પાંગડી છે. યસ, અરે ભાઈ ખૂબ સરસ, ખૂબ સરસ. થેન્ક યુ. એકદમ શરૂઆતનો કન્સેપ્ટ છે. ભક્તિના 2 પુત્રોની વાત કરે છે પ્રભુ. ખૂબ જ મહત્વનું છે, પણ આપણે બહુ બેઝિકલી જઈએ
તો હું એમ કહું કે ભક્તિ કરવાની છે, પણ શેના દ્વારા? આ શરીર દ્વારા ને, કે બીજું કઈ દ્વારા ભક્તિ કરીશું? આ શરીર દ્વારા ને. બસ આ શરીરને જાણવું ને એટલે આ છેલ્લા અધ્યાય છે, બીજું કઈ નથી. ભગવાન આપણને પ્રેક્ટિકલ લેબમાં લઈ જઈ અને શરીરના ગુણો, દેવી આસુરી તત્વો, આની અંદર રહેલા 3 ગુણો, આ શરીર ક્યાં રહેલું છે, બરાબર, ભૌતિક જગત, આધ્યાત્મિક જગત, આ શરીર દ્વારા યજ્ઞ કરશું, દાન કરશું, તપ કરશું, અન્ન ખાઈશું, 17મો અધ્યાય, 18મા અધ્યાયમાં બુદ્ધિ, ઇન્દ્રિયો, કર્તા, કર્મ, 16મો અધ્યાય દેવી આસુરી, 15મો અધ્યાય ભૌતિક જગત આધ્યાત્મિક જગતનો તફાવત, 14મો અધ્યાય બરાબર પ્રકૃતિના 3 ગુણો સત્વ રજ તમ, અને આજે 13મો આની અંદર શરીરમાં રહેલા આત્મા ને પરમાત્મા. તો મૂળ મુદ્દો શું છે કે આપણે દેહાત્મ ભાવમાં છીએ. શેમાં છીએ? દેહાત્મ ભાવમાં. જો આપણે દેહાત્મ ભાવમાં ન હોત અને આપણે અનન્ય ભક્તિમાં ડૂબી ગયા હોત તો આપણે જરૂર નથી, તો જ્ઞાન દદામી બુદ્ધિ યોગમ થાય. નરસિંહ મહેતાને કઈ લેવલ 1, 2 ભક્તિ શાસ્ત્રી કરવાની જરૂર નથી. છે એને જરૂર? એને જાણવાની જરૂર છે સતોગુણ, રજોગુણ, તમોગુણ શું છે. હવે એ તો ઓલરેડી ગુણાતીત અવસ્થામાં છે, એને તમોગુણ જાણીને કરવું શું? પણ આપણને ખબર નથી કે આપણે ક્યાં છીએ. એટલા માટે આ અધ્યાયો ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે આપણા માટે, કારણ કે આ અધ્યાય દ્વારા આપણે આપણા સાધનને જાણી શકીએ છીએ. જેમ કાકડિયાજી કહે છે, જિજ્ઞેશ દરબારજી જેમ કહે છે કે આપણો અલ્ટિમેટ ગોલ અનન્ય ભક્તિને પ્રાપ્ત કરી શકે. જેમ તમે બધાએ કહ્યું કે આમ તો બધી જગ્યાએ ભક્તિ છે. પેલા 6 અધ્યાયમાં કર્મ દ્વારા ભગવાનને કઈ રીતના પ્રસન્ન કરી શકાય, વચ્ચેના 6 અધ્યાય પ્યોર ડિવોશનલ સર્વિસ, અને જે છેલ્લા જે 6 અધ્યાય છે જ્ઞાન દ્વારા ભગવાનને કઈ રીતના પ્રસન્ન કરી શકાય. અને એ જ્ઞાન દ્વારા સૌથી ઇમ્પોર્ટન્ટ એ છે ને કે માયાથી કઈ રીતના દૂર રહી શકાય, માયાને કઈ રીતના પરાસ્ત કરવી ને, એ આ છેલ્લા 6 અધ્યાયમાં વર્ણન કરેલું છે. બરાબર. એટલે આમ તો બધી જગ્યાએ ભક્તિ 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 છે. હવે શરૂઆત કરીએ પહેલા શ્લોક થી. અને અહીંયા અર્જુનજી પૂછે છે, પ્રકૃતિમ પુરુષમ ચૈવ ક્ષેત્રમ ક્ષેત્રજ્ઞમેવ ચ એતદ વેદિતુમ ઈચ્છામિ જ્ઞાનમ જ્ઞેય ચ કેશવ. હે કેશવ, હે કૃષ્ણ, મારે જાણવું છે. 6 પ્રશ્ન પૂછી લે છે. પ્રકૃતિ એટલે શું? પુરુષ એટલે શું? ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞ એટલે શું? અને જ્ઞાન અને જ્ઞેય વિશે મારે જાણવું છે. હવે આ લેવલ 1 માં આ સમજવા માટે એક ઉદાહરણ લઈએ છીએ. શેનું ઉદાહરણ લઈએ છીએ? બોલો, શેનું? હા, આવશે, આગળ આવશે. ક્ષેત્રનો અર્થ ખેતર. લેવલ 1 માં ભણીએ છીએ આપણે, એને રિપીટ નથી કરવું અત્યારે. પણ અહીં અર્જુનના પ્રશ્ન તમે જુઓ તો પ્રકૃતિ વિશે જાણવું છે. અને હવે પહેલા લેવલ 1 આપણે ચાલુ કરીએ ત્યારે ભગવદ ગીતાના મુખ્ય 5 વિષયો તમને યાદ છે ને? ભગવાન, જીવ, પ્રકૃતિ, કાળ અને કર્મ. બરાબર. કર્મ વિશે આગળ જાણી ગયા છીએ. કાળ વિશે પણ આપણે 11મા અધ્યાયમાં 4થા અધ્યાયમાં ભણી ગયા છીએ. ભગવાન વિશે આપણે બીજા અધ્યાયમાં જોયું હતું ને, અહીંયા આ અધ્યાયમાં ભગવાન વિશે પણ આવશે, પરમાત્મા વિશે આવશે. બીજું અધ્યાયમાં પ્રકૃતિ. પ્રકૃતિ એટલે આજુબાજુમાં નેચર, ને પ્રકૃતિ એટલે પંચમહાભૂતમાંથી બનેલું આ શરીર, એને પણ પ્રકૃતિ કહેવાય. તમને ખબર છે ને, આપણું આ શરીર, આપણે પોતે પ્રકૃતિનો ભાગ છીએ ને પુરુષ માત્ર એક જ છે, એનું નામ કૃષ્ણ. બરાબર. પ્રકૃતિ અને પુરુષની જયારે વાત થાય તો આપણે પ્રકૃતિ જ છીએ, આપણે પુરુષ નથી. તમને એમ થાય કે હું તો પુરુષ છું. બરાબર. એ પુરુષ એટલે તમે મેલ ફિમેલ ની વાત કરો છો, અહીંયા પુરુષ એટલે અલ્ટિમેટ ભોક્તાની વાત થાય છે. બરાબર. જે કૃષ્ણ છે. આપણે બધા પ્રકૃતિ છીએ. તો અહીંયા એ પ્રશ્ન જે હતો 5 મુખ્ય વિષયોમાં એક વિષય એ અહીંયા એડ્રેસ થશે. ક્ષેત્ર, ક્ષેત્રજ્ઞ જ્ઞાતા અને જ્ઞાન અને જ્ઞેય વિશે જાણવું છે અર્જુનજીને. ત્યારે ભગવાન બીજા શ્લોકની અંદર અર્જુનજીને જવાબ આપી દેશે. બરાબર. કુંતી પુત્ર જાણી લે કે આ શરીર છે, ક્ષેત્ર છે, અને આ ક્ષેત્રને જે જાણનારો છે ને ક્ષેત્રજ્ઞ કહેવાય છે. હવે આજે 6 પ્રશ્ન અર્જુનજીના અને એકબીજા સાથે કનેક્ટ છે. તમને ખ્યાલ છે, પહેલો પ્રશ્ન અર્જુનજી એમ પૂછે છે કે પ્રકૃતિ એટલે ભૌતિક પ્રકૃતિ. ભગવાન જવાબ આપશે. બરાબર. પુરુષ એટલે કોણ? તો કે પ્રકૃતિના એન્જોયર. ક્ષેત્ર એટલે કે શરીર, અને ક્ષેત્રજ્ઞ એટલે એને જાણનાર. જ્ઞાન એટલે એ બંનેને જાણવું, અને જ્ઞેય એટલે અલ્ટિમેટલી લક્ષ્ય શું છે જ્ઞાનનું. બધા પ્રશ્ન ઇન્ટરકનેક્ટેડ છે. ભગવાન શરૂઆત કરશે જવાબ આપવાની. એની પહેલા આપણે જાણી લઈએ કે આ ક્ષેત્ર, ભગવાને તો કહી દીધું ક્ષેત્ર એટલે શરીર. બરાબર. હવે આ શરીર છે કોના માટે છે? આત્માને શરીરની જરૂરિયાત છે? આત્માને એકચ્યુઅલી નથી. બરાબર. શરીર મળે છે શું કામ? શરીર શું કામ મળ્યું? બધ આત્મા.
બે પ્રકારના આત્માની વાત થાય છે. 13મા અધ્યાયમાં આવશે, ચ્યુત અને અચ્યુત, ક્ષર અને અક્ષર. આપણે બધા કેવા છે? બદ્ધ જીવો છીએ. ભોગો ભોગવવાની કામનાના કારણે આપણને આ શરીર પ્રાપ્ત થયું છે. એટલે આ બીજો પ્રશ્ન, કેમ? શું કામ શરીર મળ્યું? તો કે આપણે બધા ભોગો ભોગવાતા, ઈચ્છા આપણી હતી અને ભગવાને આપણને માયા દેવી દ્વારા આપણને શરીર પ્રાપ્ત થાય છે. અને શરીર અલગ અલગ જે પ્રાપ્ત થાય છે એના કઈ માપદંડ છે? તો કે હા, એ આમાં 8મા અધ્યાયમાં ભણી ગયા છે. શું? અંતકાલે ચ મામેવ સ્મરણ મુક્ત્વા કલેવરમ. બરાબર. જો કૃષ્ણનું સ્મરણ કરીશું તો ય પ્રયાતિ સ મદભાવ નાસ્તિ અત સંશય. એમાં કોઈ ડાઉટ નથી, મને પામશે. અચ્છા, એને કૃષ્ણને સ્મરણ નહીં કરીએ તો આપણે જે કઈ ચિંતન કરીશું, મનમાં જે કઈ વિચાર હશે તે યમ યમ વાપી સ્મરણ ભાવમ. બરાબર. તેજંતી કલેવરમ તમ તમે વેતી કોંતે સદા તદભાવ ભાવિત. ભગવાન 8મા અધ્યાયના 5મા અને 6ઠા 2 શ્લોકની અંદર બહુ ક્લિયરલી કહે છે. અને આ અધ્યાયનું બીજ છે ત્યાં રહેલું છે. બરાબર. કે શું કામ આપણને અલગ અલગ શરીર પ્રાપ્ત થાય છે? એનું એકમાત્ર કારણ છે ઇન્દ્રિય ભોગ કરવાની આપણી જે ઈચ્છા છે એના મુજબ આપણને નેક્સ્ટ શરીર પ્રાપ્ત થાય છે. અને હવે ક્ષેત્રજ્ઞ શરીર અને શરીરના જાણનાર. બરાબર. ક્ષેત્રજ્ઞની વાત. ક્ષેત્ર એટલે શરીર અને શરીરને જાણે છે કે ભાઈ ક્ષેત્રજ્ઞ. આનો તફાવત. હવે તમને બધાને પૂછું કે ક્ષેત્રજ્ઞ કેટલા છે? 1 છે કે 2 છે કે 3 છે કે 4 છે? બોલો. 2 છે. 2 છે. કયા કયા? કયા આપણે અને ભગવાન. આપણે પોતે ને ભગવાન, આપણા શરીરમાં રહેલો આત્મા 3 છે. આત્મા પરમાત્મા લોકલ અને યુનિવર્સલ. હાલો, હા, હરે કૃષ્ણ. અવાજ આવે છે મારો? આવે છે? હા. ઓકે. તો 2 ક્ષેત્રજ્ઞની વાત છે. એક આત્મા અને એક અલ્ટિમેટલી પરમાત્મા. પણ 2 માં તફાવત છે. એક લોકલ નોવર અને એક યુનિવર્સલ નોવર. કઈ રીતના સમજી શકીએ? આપણે આ શરીર નથી એનું બેસ્ટ એક્ઝામ્પલ આપણે જોવું હોય તો ભગવદ્ ગીતાના 2જા અધ્યાયના 13મા શ્લોકની અંદર ભગવાન સમજાવે છે, દેહિનોસ્મિન યથા દેહી કૌમારમ યૌવનમ વિવરા. આ શ્લોક બરાબર જો આપણે સમજવાની કોશિશ કરીએ ત્યારે આપણને ખબર પડે કે આપણે શરીર નથી. હું તમને એમ કહું કે આપણે નાના હતા, તમને કોઈ બાળપણનો ફોટો બતાવે તો પણ તમે એવું કહેશો ને કે હું છું. બરાબર. પણ અત્યારે તમારું શરીર નથી. છે એવા ઘૂઘરાળા વાળ, એવા પોચા પોચા ગાલ છે એવા. ત્યારે તો મોઢામાં દાંતે નહોતા. બરાબર ને? તો છતાં પણ આપણે મમ્મી પપ્પા ફોટો બતાવે તો આપણે શું કહીએ કે હું છું. યુવાન થયા તો પણ આપણે એમ કહીએ કે હું છું. અને આજે ધારો કે વૃદ્ધ થયા અને ફોટો આપણે પાડીએ તો એમ કહે કે હું છું. તો એ હું કોણ છે આની અંદર? જે આપણે બાળપણમાં હતા, 1 વર્ષના હતા ત્યારે હું હતો, 2 વર્ષ, 5 વર્ષ, 10 વર્ષ, 15, 50, 60, 65, 70 વર્ષ સુધી આપણે એમ કહીએ છીએ કે હું છું. તો મતલબ આ હું છે ને કંઈક બીજું લાગે છે. કારણ કે જો શરીર હોત તો શરીર તો બદલી ગયું. પેલા આપણું શરૂઆતથી 3 કિલો 4 કિલોથી શરૂઆત કરી અને આજે આપણે 60, 70, 80 કિલોનો દાગીનો બની ગયા છીએ. એમાં તો ફેર છે ને 3 કિલો ને 60 કિલોની વચ્ચે. છતાં આપણે એમ જ કહીએ કે હું છું. એ હું કોઈક બીજું હોવું જોઈએ, આ શરીર ન હોવું જોઈએ. એ હું એટલે આત્મા છે. લોજિકલી સમજી શકીએ. જો એ શરીર આપણે હોત તો શરીર તો બદલી ગયું, કેદું ચેન્જ થઈ ગયું. સાયન્સ પણ એવું માને છે કે એવરી 7 years આ બોડી કમ્પ્લીટલી ચેન્જ થાય છે. એવરી 7 years. 7 વર્ષ પછી આ બોડીનો એક પણ સેલ છે એ જૂનો નથી હોતો. રીજનરેટ થયેલો નવો સેલ ડેવલપ બોડીમાં હોય છે. એવરી 7 years એવું કહે છે મોટા ભાગના. બરાબર. તો એ હું સુખી છું કે હું પુરુષ છું, હું સ્ત્રી છું, કૂતરો છું, આ બધી શારીરિક સંજ્ઞા છે. બરાબર. એ શરીર આપણને ઉપરનો બહારનો એક કોથળો પ્રાપ્ત થયો છે. બાકી જે ખરેખર અંદર છે એનું નામ છે આત્મા. બરાબર. આટલું આપને ખ્યાલ આવે. આગળના શ્લોકથી આપણા શરીર નથી, આત્મા છે, જે આપણે બીજા અધ્યાયમાં ભણી ગયા છે. અને આ અલગ અલગ અધ્યાયનું વિભાજન જે આપણે હમણાં જોયું છે, તો ફરીથી એમાં નથી જતો. 3જા શ્લોકમાં ભગવાન અર્જુનને કહે છે કે ભાઈ ક્ષેત્રજ્ઞની વાત થઈ ગઈ અર્જુન, પણ એ જાણવું જોઈએ કે ક્ષેત્રજ્ઞ ચાપી મામ, હું પણ છું. અને આ બધું આપણે ભૂલી જાય છે. આપણને એવું લાગે કે હું એકલો જ છું અને મને જ બધી ખબર પડે છે ને હું જ બધું જાણું છું અને બધાનો કરતા હું જ છું. બરાબર. અહંકાર વિમૂઢ આત્મા કરતા હમિતિ
મન્યતે, પોતાની જાતને એવું માને કે હું કરતા છું. ત્યારે ભગવાન એમ કે છે અહંકારથી વિમૂઢ થયેલો આત્મા હોય ને એ પોતે એવું માને કે હું કરતા છું. બાકી કોઈ પણ કર્મ સિદ્ધ થવા માટેના 5 કારણ છે, જે ભગવદ્ ગીતાના 5મા અધ્યાયમાં આવે છે, જે આપણે લેવલ 2 માં ભણી ચુક્યા છીએ. 5 કારણ ના હોય તો કોઈ પણ કર્મ સિદ્ધ ના થાય. અને એમાં અલ્ટિમેટલી 5મું કારણ કયું? બોલો બોલો. ભગવાન. અલ્ટિમેટલી છે ભગવાન. ભગવાનની ઉપસ્થિતિ ના હોય, ભગવાનની પરમિશન ના હોય તો કોઈ પણ કર્મ સિદ્ધ થતું નથી. હે ભારત, એ જાણવું જોઈએ કે હું પણ સર્વ શરીરનો જ્ઞાતા છું, અને આ શરીર તથા તેના જ્ઞાતાને જાણી લેવાને જ્ઞાન કહેવામાં આવે છે. આ મારું મંતવ્ય છે. હવે અર્જુને પહેલો પ્રશ્ન પૂછ્યો હતો ને, પ્રકૃતિ વિશે પૂછ્યો હતો. ભગવાન એનો જવાબ આપ્યો નથી. તમે સિક્વન્સ જોવો, ભગવાને ત્યાંથી જવાબ આપવાનું ચાલુ ના કર્યું. અર્જુને પૂછ્યું ભગવાન પ્રકૃતિ એટલે શું, પુરુષ એટલે શું, ક્ષેત્ર, ક્ષેત્રજ્ઞ, જ્ઞાન અને જ્ઞેય. આ સિક્વન્સમાં પ્રશ્ન પૂછ્યો, પણ ભગવાનને ખબર હતી કે અર્જુન તારે પેલા તો એ જાણવું પડે કે ક્ષેત્ર શું છે. તું ડાયરેક્ટ પ્રકૃતિ ઉપર કુદાકો ના મારીશ. પ્રકૃતિ વિશે હું તને પેલા નથી કહેતો, હું તને છેલ્લે જવાબ આપીશ, કારણ કે તને છેલ્લે સમજાશે. એટલે ભગવાન અહીંયા પેલા ક્ષેત્ર, ક્ષેત્રજ્ઞ અને જ્ઞાન ઉપર આવ્યા છે. પ્રકૃતિ પુરુષ ભગવાન આપવાના છે. ભગવાનને ખબર છે કે કયા સિક્વન્સમાં અર્જુનજી અને આપણે બધા સમજી શકીશું. એટલે જો પ્રશ્નના જવાબમાં, નહીતર મોટા ભાગના પ્રશ્ન તમે જો 8મા અધ્યાયમાં પણ અર્જુનજીએ પ્રશ્ન પૂછ્યા છે. બ્રહ્મ એટલે શું, અધ્યાત્મ એટલે શું, અધિભૂત, અધિદેવ, બરાબર ને 8 પ્રશ્ન ત્યાં ભગવાને સિક્વન્સમાં જવાબ આપ્યા હતા. જેવો પ્રશ્ન ડાયરેક્ટ એની સામે એ સિક્વન્સમાં જવાબ, પણ અહીંયા એવું નથી. તમે નોટિસ કર્યું હશે. એનું કારણ એ છે કે સમજવાનું જે સિક્વન્સ છે જુદો છે. અર્જુન જે પ્રશ્ન પૂછ્યો છે, તો આના ઉપરથી ખબર પડે કે 2 જ્ઞાતા છે, લોકલ અને યુનિવર્સલ. બરાબર, તો આ ખાસ જાણવું પડે. બરાબર, દરેકની અંદર 2 આત્મા છે. એક તો વ્યક્તિગત આત્મા અને એક પરમ આત્મા, જેને પરમાત્મા તરીકે ઓળખવામાં આવે છે. અને પરમાત્મા એટલે કોણ છે? એ ભગવાનના કયા અવતાર છે, એક્સપાન્શન છે? બોલો. શિરોદક્ષાય વિષ્ણુ. હા, તો આ ઘણા બધા છે ને, મોટા ભાગે આ અવઢવમાં છે કે આત્મા જ પરમાત્મા છે, ને અત્યારે માયામાં પડી ગયા છીએ. ધ્યાન કરશું, જપ કરીશું ને, આપણે પોતે ભગવાન બની જઈશું. નમો નારાયણ, હું ભગવાન, તમે ભગવાન. મોટા ભાગના સંપ્રદાય, પંથ, એના મૂળમાં જઈ અને ફિલોસોફી જયારે તમે સમજવાની કોશિશ કરો તો બેઝ એવો જ છે, બધાને ભગવાન બનવું છે, કોઈને દાસ બનવું નથી. જે બેઝિક 4 વૈષ્ણવ સંપ્રદાયને છોડીને મોટા ભાગના જેટલા પંથ સંપ્રદાય છે, એના મૂળમાં ભગવાન બનવાની એક ઈચ્છા હૃદયમાં છે. ને એટલા માટે મૂળ 4 સંપ્રદાયથી વિખૂટા પડેલા છે. એનું કારણ કોઈને દાસ નથી બનવું, બધાને બોસ બનવું છે, બધાને ભગવાન બનવું છે. એટલે મૂળ આપેલા જે 4 સંપ્રદાય, બ્રહ્મ, શ્રી, રુદ્ર અને કુમાર, આનાથી જુદા પડી અને મોટા ભાગના સંપ્રદાયમાં એક જ કામના છે, મારે ભગવાન બનવું છે. બધાને પોતાને બરાબર આત્મામાંથી પરમાત્મા બની જવું છે. જ્યારે ભગવાને બીજા અધ્યાયમાં એનું ખંડન કરી નાખ્યું છે કે એવું કોઈ દિવસ નહીં બની શકે કે કોઈ આત્મા છે પરમાત્મા બનશે. 15મા અધ્યાયમાં બહુ ક્લિયરલી એનું ખંડન કર્યું. મમે વાંશો જીવ લો કે જીવ ભૂત સનાતન, કે તમે બધા મારા અંશો છો. કેવા અંશો છો? સનાતન. પેલા પણ અંશ હતા, અત્યારે પણ અંશ હોય, આગળ પણ અંશ રહેશો. ભગવાન એવું સ્ટેટમેન્ટ ના આપ્યું કે પેલા તમે પણ પરમાત્મા હતા, અત્યારે તમે માયામાં પડી ગયા છો અને માયામાંથી બહાર નીકળશો, તમે મારી જેમ, તમે ભગવાન, હું ભગવાન, આપણે બધા ભગવાન. આ કેવી વાત છે? વિચાર કરો કે જે લોકો એવું કહે છે કે આપણે બધા જ ભગવાન છીએ, તો એક ભગવાન છે એ નિરાકારનું જ્ઞાન આપે છે, સામે બીજા ભગવાન છે સાંભળી રહ્યા છે. બરાબર, એક ભગવાન છે ડોક્ટર બની ગયા છે, બીજા ભગવાન છે દર્દી બની ગયા છે ને ઇન્જેક્શન ખાઈ રહ્યા છે. એક ભગવાન છે એ શેરીમાં શાકભાજી વેચવા નીકળે છે, બીજા ભગવાન શાકભાજી લેવા જાય છે. આવું છે. જીવ છે જીવ છે ને ભગવાન છે ભગવાન છે. ભગવાન આ કઈ યુપીએસસી ની એક્ઝામ નથી ચાલતી કે એક્ઝામ ક્લિયર કરીને કલેક્ટર બનવાનું છે. ભગવાન બની નથી શકાતું. ભગવાન હંમેશા ભગવાન હોય છે. ઘણા બધાને ભગવાન બનવાની બહુ આજકાલ શોખ નીકળ્યા છે. આજે ભારતમાં એવા 5 વ્યક્તિઓ છે કે જે પોતાની જાતને એવું માને છે કે હું ભગવાનનો અવતાર છું. એમાં તમારે સર્ચ કરવું હોય તો સર્ચ કરજો. એકમાં અમારા ગુજરાતમાં રાજકોટમાં જ છે, નામ સાંભળ્યું હોય તો. ભગવાન કલ્કીનો અવતાર પોતાને માને છે. રમેશ ફેફરજી એનું નામ છે. મૂર્ખ માણસ છે, મૂર્ખ. બરાબર, સમજી નથી શકતા કે આપણે કોઈ દિવસ ભગવાન બની શકતા
નથી, નેવર એવર. બરાબર. તો જાણવું જોઈએ કે ભગવાન છે એ ક્ષેત્રજ્ઞ છે, આપણે ક્ષેત્રજ્ઞ છે, પણ બેમાં તફાવત છે. શ્રીલ પ્રભુપાદજી જો તાત્પર્યમાં ઉદાહરણ આપે છે, ચિત્રકાર ચિત્ર મૂકવાનું આધાર સ્થાન છે જુદું જુદું છે. આધાર સ્થાન એટલે શરીર વારંવાર બદલે, ચિત્ર એટલે આત્મા, ને ચિત્રકાર એ અલ્ટિમેટલી ભગવાન પરમાત્મા છે. એ ચિત્રકાર છે, આપણે એનું ચિત્ર છે, અને ચિત્ર આપણને શરીર એક આધાર સ્તંભ આપ્યો છે. આધાર સ્તંભ વારંવાર બદલાય છે. ચિત્ર એક આધાર સ્થાન ઉપરથી બીજા સ્ટેન્ડ ઉપર મૂકી શકાય છે. શરીર વારંવાર બદલે, પણ એ ચિત્ર બનાવવા વાળા ચિત્રકાર છે ભગવાન સ્વયં છે. સેમ રેફરન્સ શ્વેતાસર ઉપનિષદ 1.12 શ્રીલ પ્રભુપાદજી ત્યાં મૂકે છે. આ અધ્યાયમાં તત્વજ્ઞાન ખૂબ જ છે. એટલે ઘણી વખત માથામાં ખંજવાળ આવવા માંડશે, ઘણી વખત ઉપરથી જવા માંડશે, ઘણી વખત ઊંઘ આવવા માંડશે, કારણ કે આ અધ્યાયમાં કથાઓ બહુ ઓછી છે. અને મેં ખૂબ મથામણ કરી છે કઈ રીતના આમાં હું કથાને એક જ જગ્યાએ મૂકી શકું, કે કોઈ જગન્નાથજીની લીલા મૂકું કે તમને આનંદ આવે. આવો આજે હું પ્રયત્ન કરતો હતો, પણ મોટા ભાગના શ્લોક એવા છે કે તત્વજ્ઞાનને લગતા છે. બરાબર. એટલે આઉટ ઓફ કન્ટેક્સ્ટ જઈને કથા લઈએ તો વસ્તુ જુદી છે, બાકી બહુ ફિટ બેસતું નથી આમાં કથા કરવી. બરાબર. સમજવાની કોશિશ કરજો, નહીં સમજાય તો આપણે બીજી વખત કરીશું લેવલ 2. બરાબર. ત્યાં આપણે એક જ વખત કરવું છે. તો આપણે લેવલ 1 માં જે ઉદાહરણ લઈએ છીએ, ક્ષેત્રજ્ઞ, ખેતરની વાત છે. એક વ્યક્તિ ઉભો છે, પોતાના ખેતર વિશે જાણે છે, બીજાના ખેતર વિશે નથી જાણતો, પણ આ પરમાત્મા છે, બધાના ખેતર વિશે જાણે છે. યુનિવર્સલ નોવર, જે આપણે લેવલ 1 માં ચર્ચા કરીએ છીએ. એટલે હું એ બહુ ડિટેલમાં અત્યારે જતો નથી. ક્ષેત્રજ્ઞ વિશે ભગવાને વાત કરી. ભગવાન એના જ્ઞાનમ વિશેની ચર્ચા કરે છે. અને બે પ્રકારના જાણકારો, પરમાત્મા અને વ્યક્તિગત આત્મા. પણ એમાં સૌથી ઇમ્પોર્ટન્ટ છે ભગવાન બધાના વિશે જાણે છે. જો આ લોકલ નોવર છે, આત્મા મારા વિશે જાણે છે. મને અત્યારે મારા મનમાં વિચાર શું ચાલે છે, મને ભૂખ લાગી છે કે નહીં, મને પોતાને ખ્યાલ છે. બરાબર. તમને તમારી ખબર છે, મને મારી ખબર છે. તમને ઊંઘ આવે છે કે નહીં આ ક્લાસમાં તમને ખબર છે, મને તો ખબર નથી. મને ખબર હોત તો તું કહી દે કે આટલા ને ઊંઘ આવે છે ને ક્લાસ આપણે અત્યારે પોસ્ટપોન કરીએ. મને ખ્યાલ નથી. ભગવાન છે યુનિવર્સલ નોવર છે. તમારા મનમાં શું ચાલે છે, મારા મનમાં શું ચાલે છે, બધાને જાણે છે. એટલા માટે જ જ્યારે કોઈ ભક્ત ખૂબ જ ભક્તિ કરે, અનન્ય ભક્તિમાં સ્થિત થઈ જાય, બરાબર, ત્યારે ભગવાન એને દદામી બુદ્ધિ યોગમ આપે. અને ત્યારે ભક્ત, જ્યારે તમે એની સામે ઉપસ્થિત થાવ, ત્યારે તમારા મનમાં શું ચાલે છે જાણી શકે છે. કારણ કે પરમાત્મા બેના કોમન છે ને, આપણા ને એના પરમાત્મા, બધાના પરમાત્મા અલ્ટિમેટલી કોમન છે. ત્યારે મહાન ભક્તો હોય એ ખરેખર જાણી શકે. ભૌતિક વસ્તુની વાત નહીં, આધ્યાત્મિક વસ્તુ જાણે એની વાત કરું છું. તમારા મનમાં ભૌતિક વિચારો ચાલતા હોય એને કઈ જાણીને મતલબ નથી. આધ્યાત્મિકતામાં તમને કઈ રીતના ઉન્નત કરવા એ વિચારવું ભગવાનના પરમ ભક્તો જાણી લે છે. તો આત્મા અને પરમાત્મામાં તફાવત છે, એ બે એક નથી. બરાબર. આત્મા એટલે આ લોકલ જે જીવાત્મા આપણે બધા, અને પરમાત્મા એટલે બધાના પાલન કરતા ભગવાન શ્રી કૃષ્ણ સ્વયં. હવે આત્માની સાઈઝ શ્વેતાસર ઉપનિષદ ભગવદ્ ગીતા બીજા અધ્યાયની અંદર પ્રભુપાદજી રેફરન્સ આપે છે. બાલાગ્ર શતભાગસ્ય શતદા કલ્પિતસ્ય ચ, વાળનો અગ્રભાગના 10,000 કટકા કરો, એ સાઈઝ છે આત્માની છે. આપણે અણુ છીએ અને ભગવાન છે વિભુ છે. અણુ છે ને વિભુ. સમુદ્ર માંથી એક બાલટી ભરી લો, એક ડબલું ભરી લો, અને એની લેબોરેટરી કરાવો, અને અગાધ સમુદ્રની લેબોરેટરી કરાવો, તો તમને ખ્યાલ છે કે લેબોરેટરીમાં સેમ કન્ટેન્ટ આવશે. બરાબર, સમાન, પણ શક્તિમાં છતાં પણ ફરક છે. ક્વોલિટી સેમ છે. એક પાણીની ડોલ કે એક ડબલું કોઈ મકાન ઉપર અથવા કોઈ વ્યક્તિ ઉપર નાખીએ તો વ્યક્તિને આનંદ આવશે. બરાબર, આપણે હોળી ઉપર કરતા હોઈએ. પણ અગાધ સમુદ્ર જયારે છલકીને સુનામીના રૂપે જયારે બહાર નીકળે અને એની સરહદો ઓળંગીને બહાર નીકળે, ત્યારે આનંદ આવે કે ના આવે? ઘરના ઘર, શહેરોના શહેર, માનવ મહેરામણ તબાહ કરી નાખે છે. શક્તિ છે. આ તફાવત છે. જો એક ડબલું પાણી અને અગાધ સમુદ્ર, આટલી જ આપણી હેસિયત છે ભગવાનની સામે. આપણે એક ડબલું પાણી છીએ, ભગવાન અગાધ સમુદ્ર છે. ભગવાન વિભુ છે, આપણે અણુ. ક્વોલિટી બેમાં સેમ છે. લેબોરેટરી કરાવો તો એક ડબલું પાણી કે અગાધ સમુદ્ર, બેમાં સેમ. એનું જે કમ્પોઝિશન NaCl જે આવતું હોય, સોડિયમ કે જે આમાં આવે, ક્લોરાઇડ આવે, સેમ આવશે. બરાબર. બીજું, આત્મા પોતાના શરીરને જાણકાર છે, પરમાત્મા દરેકના શરીરને જાણકાર છે. આપણે ગુણ માલિક છીએ, ભગવાન સર્વોચ્ચ યુનિવર્સલ માલિક છે.
આત્મ સંવેદનાનું ગુણ, આપણે ગુણ નિયંત્રક છીએ. આપણે એવું લાગે આપણે થોડુંક નિયંત્રણ આપણે આપણા ઉપર કરી શકીએ. ભગવાન સર્વોચ્ચ અલ્ટિમેટ સુપ્રીમ કંટ્રોલર છે. પ્રેમાળ આપણે સેવક છે. ભગવાન પ્રેમાળ ગુરુ છે. જીવાત્માઓ અસંખ્ય છે અને પરમાત્મા એક જ છે. બરાબર. કોણ પરમાત્મા છે? ઈશ્વર સર્વભૂતાનામ હૃદયસે અર્જુન તિષ્ઠતિ. એ અર્જુન, ઈશ્વર તરીકે હું જ બધાના હૃદયમાં બિરાજું છું. અચ્છા, ભગવાન ઈશ્વર કોણ છે? તમે કહ્યું તો અર્જુન, ભગવાન કહે છે, અર્જુન મેં તને 7.7 પહેલા કહ્યું કે મત પરતરમ ન અન્યત, પરમ તત્વ પરમ સત્ય પરમાત્મા, બરાબર, જેને વેદાંતિઓ નિરાકાર બ્રહ્મ માનતા હોય એ બધું હું જ છું. બરાબર. ભગવાન કહે છે પરમાત્મા પણ હું જ છું. તો એ બધાના હૃદયમાં રહે છે. અને હવે ચોથા શ્લોકની અંદર ભગવાન કહે છે, હવે તું મારી પાસે આ સર્વ વિશે સંક્ષેપમાં સાંભળ. કર્મનું ક્ષેત્ર એટલે શરીર શું છે, એનું બંધારણ કેવી રીતનું બનેલું છે, ક્યાં ક્યાં ફેરફાર થવાના, ક્યાંથી ઉત્પન્ન થાય, કર્મ ક્ષેત્રને જાણનારો કોણ, એનો પ્રભાવ કેવો. એટલે ભગવાન આપણને આમ જોઈ ને તો લેબોરેટરીમાં લઈ જવા માંગે છે. લેબોરેટરીમાં લઈ જાય અને આપણને શરીર વિશે માહિતી આપવા માંગે છે. જે લોકો અહીં ડોક્ટર નું ભણેલા છે બધાને ખ્યાલ હશે કે MBBS કરો, BMS કે BHMS કરો, પહેલા વર્ષની અંદર એનાટોમી નામનો એક સબ્જેક્ટ આવે. બરાબર. એનાટોમી સબ્જેક્ટ ની અંદર ડિસેક્શન આવે, ડાયસેક્શન. બરાબર. એમાં ટીચર, એનાટોમીના ટીચર તમને લઈ જાય અને રૂમ ની અંદર ડેડ બોડી પડેલી હોય છે. મોટો બધો ટાંકો હોય, ફોર્મેલિન ટાંકામાં ભરેલું હોય, અને ડેડ બોડી 1, 2, 3 જેવી ખોલે, જે મુજબ 1, 2, 3 ડેડ બોડીઓ પડેલી હોય બધા કોલેજમાં. ત્યાં લઈ જાય, ડેડ બોડીને બધાને કાઢવાની, ટેબલ ઉપર મૂકવાની, અને પછી હાથમાં સ્કાલ્પેલ આપી દે. સ્કાલ્પેલ આપી દે પછી શીખડાવે ક્યાંથી શરૂઆત, અહીંથી કરાવે, સ્ટર્નમથી, અહીંથી શરૂઆત કરો, છાતી ફાડવાથી શરૂઆત કરે. બરાબર. પછી એમાં શીખડાવે કે હાડકા ક્યાં આવેલા છે, બરાબર, ક્યાં ક્યાં, બરાબર, જે મસલ્સ છે, મસલ્સના ઇનર્શન ક્યાં ક્યાં છે, એટેચમેન્ટ શું છે, બોન કેવા છે. એમ કરતા કરતા એક સમય આખું શરીર વીખી નાખે અને પછી એ ડોક્ટર બનતો હોય છે એ વ્યક્તિ. ત્યારે એને ખબર પડે કે શરીરમાં ક્યાં ક્યાં શું આવેલું છે. સેમ ભગવાન આપણને લેબોરેટરીમાં લઈ જઈને બતાવી રહ્યા છે ખરેખર આ શરીરમાં શું શું છે. ચલો હું તને બતાવું. તો ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞનું બંધારણની દ્રષ્ટિએ ભગવાન સમજાવે. શરીર કેવી રીતના બન્યું, કયા પદાર્થોનું બનેલું છે, કોના નિયંત્રણ હેઠળ છે, આત્માનું અંતિમ ધ્યેય શું છે, પરમાત્મા સાથેનો સંબંધ શું છે, પરમાત્મા કોણ છે, આ સ્પષ્ટપણે સમજણ માત્ર ભગવાન આપી શકે. એટલે સ્વયં ભગવાન અહીંયા આપણને આપવા આવ્યા છે. કારણ કે આ બહુ ગુહ્ય છે. ભગવાન સ્વયં કહેશે કે આ અધ્યાયનો રેફરન્સ ક્યાંથી લીધો. શું કામ બીજા બધા અધ્યાય કરતા થોડોક અધ્યાય આપણને અઘરો લાગે છે? ભગવાન પોતે કહેશે કે આ અધ્યાય છે, આ અધ્યાયના અમુક કન્સેપ્ટ છે ભગવાન બ્રહ્મસૂત્રમાંથી લાવ્યા છે. ક્યાંથી? વેદાંત સૂત્રમાંથી, જે આપણા જેવા જીવોને સમજવા માટે બહુ અઘરું છે. આપણે વેદો પણ સરખી રીતના નથી ભણી શકતા કે સમજી શકતા. વેદાંત સૂત્ર તો વાત જ જવા દો. વેદાંત સૂત્ર એના જેવું છે, તમને બધાને ખબર છે કે E=mc². બરાબર. લખવામાં બહુ સહેલું છે, પણ આના ઉપર જો થિયરી લખવાની કે તો આના ઉપર બુક્સની બુક્સો લખાઈ જાય. બરાબર. આના ઉપર રેફરન્સીસની વાત કરવામાં આવે તો આની ઉપર કેટલાય બધા પેપર છે એ અવેલેબલ છે તમને. E=mc². આને કહેવાય સૂત્ર. અને આવા જ છે એ બ્રહ્મ સૂત્ર કયો, બરાબર, વેદાંત સૂત્ર કયો, એના ઉપર એક નાનો એવો શ્લોક હોય પણ એની અંદર ગૂઢ રહસ્ય ભરેલા હોય. હવે આપણા જેવા પતિત જીવોને સમજવું બહુ અઘરું છે, વેરી ડિફિકલ્ટ. એટલા માટે આપણને અધ્યાય થોડોક અઘરો લાગે છે બીજા અધ્યાય કરતા. ત્યારે ભગવાન એ સમજાવે છે કે તું મારી પાસેથી સાંભળ કે કર્મ ક્ષેત્ર શું છે, એનું બંધારણ કેવું છે, આમાં કયા કયા ફેરફાર થશે, ક્યાંથી ઉત્પન્ન થયું, અને આને જાણનારો કોણ છે, એનો પ્રભાવ કેવો છે. જઈએ લેબોરેટરીમાં ને ભગવાન શું સમજાવી રહ્યા છે. મેં તમને હમણાં જે રેફરન્સ આપ્યો બ્રહ્મસૂત્ર, શ્લોક નંબર 5 તમે વાંચો, બીજું પદ, ત્રીજું પદ, બ્રહ્મસૂત્ર. બરાબર. ભગવાન કે હું ત્યાંથી લાવ્યો તમારા માટે. ભગવાન કહે છે કે વિભિન્ન ઋષિઓએ વિભિન્ન વૈદિક ગ્રંથોમાં કાર્યના ક્ષેત્ર, કાર્યના જ્ઞાતા, જ્ઞાનનું વર્ણન કર્યું છે. ખાસ કરીને વેદાંત સૂત્રમાં કાર્યકારણના સર્વ ઉદ્દેશ્ય સહિત પ્રસ્તુત કરવામાં આવ્યો છે. આ વેદાંત સૂત્રના રચયિતા કોણ છે? અહીંયા વિભિન્ન ઋષિઓમાં ડાયરેક્ટ અંગુલી નિર્દેશ કોની સામે થઈ રહ્યો છે? ખ્યાલ છે? વેદ વ્યાસજી. ભગવાન વેદ વ્યાસજી.
બરાબર. આમ તો જો ભગવાન પોતે સુપ્રીમ ઓથોરિટી છે, ભગવાનને કોઈના રેફરન્સની જરૂર નથી. શાસ્ત્ર એટલે શું? બરાબર. ધર્મ એટલે શું? બરાબર, કે ભગવાનના મુખમાંથી જે નીકળે, જે શબ્દ નીકળે એ શાસ્ત્ર છે. ધર્મ તું સાક્ષાત ભગવત પ્રણીતમ, ભાગવતમનો શ્લોક છે. ધર્મ તું સાક્ષાત ભગવત પ્રણીતમ, ભગવાન કૃષ્ણ જે બોલે છે એ ધર્મ છે, અને ભગવાનના શબ્દોને ફોલો કરવું એ ધર્મ, એ શાસ્ત્ર છે. ભગવાનને જરૂર નથી બીજા રેફરન્સ આપવાની, પણ ભગવાન પદ્ધતિ અનુસરે છે. અને વિભિન્ન ઋષિઓમાં સર્વોચ્ચ ઋષિ વેદવ્યાસજી નો રેફરન્સ આ આપીને ભગવાન સમજાવે છે કે જો વેદવ્યાસજીએ વૈદિક ગ્રંથોમાં કાર્યનું ક્ષેત્ર એટલે કે શરીર, એના જ્ઞાતા એટલે કે આત્મા અને પરમાત્મા, અને જ્ઞાનનું વર્ણન કર્યું છે. એટલે તમારા લોકો જો આના ડિટેલમાં હજી ભણવાની ઈચ્છા હોય તો તમે જો અહીં બ્રહ્મસૂત્ર 3 લખેલા છે. ન વિયદ શ્રુતે હે, નાત્મા શ્રુતે હે, પરાતુ તચ્છુતે. હવે આ વાંચીને આપણને કઈ ટપો પડે નહીં કે આ શું કેવા માંગે છે. હરી જાણે, કારા અક્ષર કુવાડે મારે એમ કેતા હોય ગુજરાતીમાં કહેવત છે. બરાબર, જે અભણ હોય એને બધું કાળું જ લાગે. એટલે આ બધું વાંચવામાં કાળા અક્ષર ભેંસ બરાબર. તો આપણા માટે આ ભેંસ બરાબર છે કે નહીં? ન વેદ શ્રુતે, આ વાંચીને આપણે શું સમજી શકીએ? નાત્મા શ્રુતે શું સમજી શકીએ? બરાબર. પણ શીલ પ્રભુપાદજી જેવા આચાર્ય આવે ત્યારે સમજાવે ન વેદ શ્રુતે બ્રહ્મસૂત્ર છે, એમાં કર્મ નું ક્ષેત્ર વિશેનું વર્ણન છે. નાત્મા શ્રુતે હે, આત્માનું વર્ણન છે. પરાતુ તચ્છુતેમાં પરમાત્માનું વર્ણન છે. આપણને શું ખબર પડે? તો આચાર્ય સમજાવે અને એને ગુડ એનું અધ્યયન કરે ત્યારે સમજાવે. એટલે ભગવાન એ સમજાવે છે કે ભાઈ આ બ્રહ્મસૂત્રમાં પ્રભુપાદ પોતે લાવ્યા છે, ભગવાન એ સમજાવી રહ્યા છે, બ્રહ્મસૂત્રમાં આપેલું છે. બરાબર. ક્યાં ક્યાં કઠોપનિષદના રેફરન્સ આપેલા છે. તો અહીંયા આપણને સમજ પડે છે કે આત્મા, પરમાત્મા, જળ શરીર, આ 3 વસ્તુ જુદી જુદી છે. અને જ્યારે આપણા શરીરમાં આવીએ છીએ ને ત્યારે આપણે અલગ અલગ અવસ્થામાંથી પસાર થાય અથવા તો અલગ અલગ અવસ્થામાં રહેતા હોય. 5 મુખ્ય અવસ્થા છે જેને બ્રહ્મપુચ્છ તરીકે ઓળખવામાં આવે છે. બરાબર. જે આપણે ભણી ગયા છે. શબ્દ થોડોક અગ્ર બ્રહ્મપુચ્છ વાપર્યો એટલે તમને કદાચ યાદ ના આવે, પણ હવે યાદ આવે. અન્નમય ચેતના યાદ આવી ગયું કે નહીં? બરાબર. પ્રાણમય ચેતના, પ્રાણમય ચેતના. પછી બોલો આગળની કઈ ચેતના છે? જ્ઞાનમય. બોલો જ્ઞાનમય અથવા મનોમય ચેતના. એના ઉપર વિજ્ઞાનમય, અને સૌથી ઉપર કઈ? આનંદમય. આને બ્રહ્મપુચ્છ તરીકે ઓળખવામાં આવે છે. બરાબર. અને આ તૈત્તરીય ઉપનિષદનો રેફરન્સ છે. શીલ પ્રભુપાદજી તાત્પર્યમાં આપે છે. તો આપણને આ શરીર પ્રાપ્ત થયું એટલે આવી અલગ અલગ ચેતનામાં આપણે રહીએ. અને આપણે લેવલ 1 માં પણ ચર્ચા કરતા હોય. અન્નમય ચેતના એટલે શું? તો કે એની અન્નની અંદર બ્રહ્મના દર્શન થાય, ખાવાનું મળી ગયું એટલે બસ, બીજું આગળનું કઈ વિચારતા નથી. આગળ ઉપર પ્રાણમય ચેતનામાં જયારે આવે ત્યારે વિચારે કે ભાઈ હવે ખાવાનું તો ઠીક છે, પણ આના સિવાયનું પણ કઈક હશે. બરાબર, મારે કઈક વિચારવું જોઈએ. તો એ થોડું ફેમિલી, પરિવાર, બેંક બેલેન્સ, મોટું ઘર વિશે વિચારે છે. અને આગળ જયારે જ્ઞાનમય ચેતનામાં આવે ત્યારે વિચારે કે ભાઈ આ બધું તો ઠીક છે, ઘર પરિવાર, પણ હું કોણ છું? આવો જયારે પ્રશ્ન થાય ત્યારે વ્યક્તિ જ્ઞાનમય ચેતનામાં આવે, આત્મા વિશે જાણવાની કોશિશ કરે. વિજ્ઞાનમય ચેતનામાં વ્યક્તિ આવે ત્યારે પરમાત્મા વિશે ભણવાની કોશિશ કરે, ભગવાન સાથેનો સંબંધ શું છે જાણવાની કોશિશ કરે. અને જયારે વ્યક્તિ આનંદમય ચેતનામાં આવે ત્યારે એનો એ સંબંધ છે એસ્ટાબ્લિશ થઈ ગયો હોય છે કે હું તો જીવેરે સ્વરૂપ હોય. બોલો, જીવેરે સ્વરૂપ હોય નિત્યદાસ. જીવેરે સ્વરૂપ હોય કૃષ્ણ નિત્યદાસ. આપણે ભગવાનના નિત્યદાસ છીએ. જયારે આ ચેતનામાં આપણે પ્રવેશ કરી જાય ત્યારે આને કહેવાય આનંદમય ચેતના. તો આ અલગ અલગ અવસ્થામાં આપણે બધા છીએ. તો આના ઉપરથી આપણે આપણી જાતનું ઇવેલ્યુએશન કરવું પડે કે આપણે અત્યારે કઈ ચેતનામાં છીએ. અન્નમય ચેતના ઘોર તમોગુણી ચેતના, પ્રાણમય ચેતના રજોગુણી ચેતના, જ્ઞાનમય ચેતના સતોગુણી ચેતના, વિજ્ઞાનમય ચેતના એ શુદ્ધ સત્વમાં રહેલી ચેતના, અને આનંદમય ચેતના છે ગુણાતીત અવસ્થામાં રહેલી ચેતના છે. તો આપણે ઇવેલ્યુએશન કરવું જોઈએ કે આપણે કઈ ચેતનામાં, કયા બ્રહ્મપુચ્છમાં આપણો સમાવેશ થાય છે, અને આપણે કઈ ચેતના તરફ આગળ વધવું જોઈએ, જે જ આ અધ્યાયમાં ભગવાન સમજાવે છે. અને હવે આ ભગવાન આપણને આગળ વાત કરેલી કે ભાઈ ચાલો હું તમને ક્ષેત્ર વિશે સમજાવું, શરીર વિશે સમજાવું.
જે વેદાંત સૂત્રમાં વર્ણન છે ને આ એનો શ્લોક છે. આગળના શ્લોકનું કન્ટિન્યુએશન આવે છે. આગળ ભગવાને આપ્યું ને, બરાબર, વેદાંત સૂત્રમાં આપ્યું છે. આ એના શ્લોકમાં કન્ટિન્યુટીમાં આવે છે, બરાબર, કે આ શરીર શેનું બનેલું છે. તો ભગવાન સૌથી પહેલા સમજાવે છે કે 5 મહાભૂત. આપણા શરીરમાં કેટલા ભૂત છે? 5. કયા કયા એ 5 ભૂત છે? બોલો બોલો. પૃથ્વી, જળ, જળ, અગ્નિ, વાયુ અને આકાશ. આકાશ. પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ અને આકાશ. અચ્છા, શરીરમાં પૃથ્વી એટલે કયું? કોણ કહેશે? આપણા શરીરમાં પૃથ્વી એટલે આપણા કયા ઓર્ગનો પૃથ્વીને રિપ્રેઝન્ટ કરે? બોલો. સ્ટમક, પ્રભુજી. સ્ટમક. હાડકા. ઓકે. પછી જઠરાગ્નિ. ઓકે. બોલો બોલો, બીજું બોલો. પૃથ્વીને રિપ્રેઝન્ટ કરતા જો જેટલા ઠોસ પદાર્થો આવેલા છે એ બધા પૃથ્વીને રિપ્રેઝન્ટ કરી રહ્યા છે. બહુ વિચારવાની જરૂર નથી, કોઈ પર્ટિક્યુલર નામની જરૂર નહીં. ધારો કે સ્નાયુ છે તે પૃથ્વીને જ રિપ્રેઝન્ટ કરે છે. પેલું. અચ્છા, જળ આપણા શરીરમાં ક્યાં આવેલું છે? જળને રિપ્રેઝન્ટ કરતું ક્યાં આવે? શરીરમાં 70% જળ છે. 75% જળનું બનેલું છે. આપણા શરીરમાં જળ ના હોય ને તો આપણે જોઈ ના શકીએ. તમને ખબર છે? આનો અનુભવ તમને થાય. આંખ આપણી ડ્રાય થઈ જાય ને તો આપણે જોઈ ના શકીએ. આપણી આંખ છે 24/7 સતત ભીની રહે છે. બીજું, આપણું મુખ ભીનું ના હોય ને તો આપણે બોલી ના શકીએ. જે લોકોને ડિહાઇડ્રેશન થયું હશે ને એને ખબર હશે, જીભ છે ને તાળવે ચોટી જાય, બોલી ના શકાય. આ બોલીએ છીએ ને એ જળ તત્વ અંદર બિરાજમાન છે. જળ વગર શરીર છે એ શક્ય નથી. બીજું તત્વ. ત્રીજું તત્વ અગ્નિ. અગ્નિ ક્યાં આવેલું છે? જઠરાગ્નિ. સૌથી ઇમ્પોર્ટન્ટ જઠરાગ્નિ. 15મો અધ્યાય. હા, વૈશ્વાનર. ભગવાન વૈશ્વાનર તરીકે બેઠા છે, બરાબર. અને આનો અનુભવ કરવો હોય, હાજી બોલો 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 બોલો. ક્યાં આવેલું છે? બીજું કોઈ બોલતું હતું, વચ્ચે બોલતો હતો. બોલી લીધું ને બધાએ? હમ વૈશ્વાનરો ભૂતવા. યસ, સંજયજી. અગ્નિનો અનુભવ કરવો હોય ને તો ખાલી આ રીતના હાથ રાખવાનો અને અંદરથી ઉચ્છવાસ બહાર કાઢીને જોવાનો. એ ગરમ લાગશે. ઠંડો અંદરથી બહાર નીકળશે ને, ગરમ લાગશે અંદરથી ઉચ્છવાસ. અંદર અગ્નિ હંમેશા છે. એટલા માટે જ આપણે ફ્રીજનો ઉપયોગ ના કરવો જોઈએ. ફ્રીજ છે ને એ સૌથી મોટો પિશાચ છે રસોડાનું. આચાર્ય એવું કહે છે. 5 પિશાચનું વર્ણન આવે છે. કિચનમાં રહેલા 5 પિશાચ, બરાબર. એમાં 2 પિશાચ, એમાં એક તો ફ્રીજ ને બીજો પિશાચ છે કુકર છે. આપણે બહુ ડિટેલમાં નથી જતા, ક્યારેક એના ઉપર પણ ચર્ચા કરીશું, બરાબર. કે આપણા કિચનમાં રહેલા સૌથી મોટા 5 શત્રુ જો એને બહાર કાઢી નાખવામાં આવે તો મોટા ભાગની બીમારીમાંથી આપણે બચી જાય. તો આ જળની વાત કરતા હતા, અગ્નિની વાત છે. વાયુ ક્યાં આવેલો છે? શ્વાસોશ્વાસ લઈએ છીએ. શ્વાસોશ્વાસ લઈએ છીએ. અને શાસ્ત્રની અંદર 5 વાયુના વર્ણન છે, ખબર છે? બરાબર. જયારે તમારે ત્યાં બ્રાહ્મણ આવે, કોઈ વિધિ કરાવતા હોય અને ભગવાનને જયારે જમાડવાની વાત આવે ત્યારે શું કે? હાથ આડો રાખો ને ઉદાનાય સમા. બરાબર. ઉદાન, પ્રાણ, વ્યાન, સમાન, અપાન. બરાબર. 5 વાયુ, બરાબર, આપણા શરીરમાં આવેલા છે. 5 વાયુ દ્વારા શરીર ટકેલું છે. ત્રીજું આકાશ તત્વ. આકાશ તત્વ ક્યાં આવેલું છે? આકાશ એટલે શૂન્ય અવકાશ. બ્રેઇનમાં રીબોલ. ખરેખર બ્રેઇનમાં આપણે આકાશ જ રહેલું છે. આકાશ એટલે માતાજી પોલાણ થાય, પણ તમે ખરેખર બરાબર બોલો છો. આપણા બ્રેઇનમાં ખાલી જગ્યા છે. આપણામાં બ્રેઇન જેવું છે ને ભૂસું ભરેલું. આપણા ટીચર નતા કહેતા મગજ છે કે ભૂસું ભરેલું છે. માતાજીએ કીધું કે ના, બ્રેઇનમાં આકાશ છે. વાત સાચી છે. તો ખરેખર આપણે, એ તો મજાકની વાત છે, પણ ખરેખર આકાશ છે ને હાડકાની અંદર આવેલું છે. આકાશ તત્વ. હાડકા તમને ખબર છે ને પોલા છે. ક્યારેક જોયા હોય, અમે ડોક્ટર હોય તો લેબોરેટરીમાં જોયા હોય એટલે તમને ખ્યાલ હોય. એક્સરે કરાવતા હોય ત્યારે તમને ખ્યાલ આવે. અને એમાં જયારે આકાશ તત્વ વધી જાય ને પોલાણ, ત્યારે ઓસ્ટિયોપોરોસિસ નામની બીમારી થાય. એમાં હાડકા છે બ્રિટલ થઈ જાય, તૂટી જાય, પોરોસિસ વધી જાય, બરાબર. એમાં જે છિદ્ર નાના નાના વધી, એ આકાશ તત્વો. તો આવી રીતના 5 તત્વો આપણા શરીરમાં પંચમહાભૂત સ્વરૂપે. અને પંચમહાભૂતની બહાર સૃષ્ટિનું એક પણ શરીર કે એક પણ વસ્તુ નથી. તમને ખ્યાલ છે, આપણા 7મા અધ્યાયમાં ભણી ગયા છે. એટલા માટે આ શરીરને પ્રકૃતિનો ભાગ કહેવામાં આવે છે. આ પુરુષ નથી, આ પ્રકૃતિ છે. કારણ કે શેનું બનેલું?
પંચ મહાભૂતની. તો પેલું પંચ મહાભૂત, બીજું મિથ્યા અહંકાર. ભગવાન શરીરમાં કેટલું આવેલું છે ને, 24 તત્વોની વાત થશે. અને આ શ્લોક સમજવામાં લગભગ બહુ અઘરો છે. મોટા ભાગના આ શ્લોક નથી સમજાતો કે આ જે 24 તત્વો છે ને શું છે, આમાં બધા ગોટાળે ચડી જતા હોય છે. એટલે આમાં વધારે હું ટાઈમ લઉં છું. તો મિથ્યા અહંકાર, બે પ્રકારના અહંકાર છે. એક તો મિથ્યા, હું ડોક્ટર છું, હું એન્જિનિયર છું, બરાબર, એ મિથ્યા. અને બીજું એક છે સાચો અહંકાર, હું કૃષ્ણનો દાસ છું, બરાબર, ફોલ્સ અને ટ્રુ. અને જયારે આ સૃષ્ટિનું સર્જન થયું ને ત્યારે જ આ બધી શરૂઆત. અહંકાર છે ને એ ઇનબિલ્ટ ક્વોલિટી છે આપણી. તમને ખ્યાલ છે, ઘણા બધા સંતો છે એ સ્ટેજ ઉપર ચડી અને બોલતા હોય આપણે અહંકારથી મુક્ત થવું જોઈએ. ઇઝ ઇટ પોસિબલ? અહંકાર નહીં, આપણી આઈડેન્ટિટી છે એ કોઈ દી આપણે એનાથી મુક્ત થઈ શકતા નથી. આપણે સાથે લઈને આવીએ છીએ. ઇવન 14મા અધ્યાયમાં આપણે જયારે સૃષ્ટિનું સર્જન વિશે વાત કરીશું ને, સૌથી પહેલા પ્રધાન પછી મહત્તત્વ, મહત્તત્વ પછી એમાં કાલ શક્તિ ઉમેરાય ત્યારે પેલું કોઈ વસ્તુ બનતો હોય તો એ અહંકાર છે. સત્વગુણ, રજોગુણ, તમોગુણ, પહેલા અહંકારની ઉત્પત્તિ થાય છે. સત્વગુણ સાથે જયારે અહંકાર ભળે ત્યારે મનની ઉત્પત્તિ થાય. રજોગુણ સાથે અહંકાર ભળે ત્યારે એમાં કર્મેન્દ્રિય, જ્ઞાનેન્દ્રિય અને 5 વિષયો ઉત્પન્ન થાય. અને જ્યારે તમોગુણ અને અહંકાર ઉત્પન્ન થાય ત્યારે પંચ મહાભૂત ઉત્પન્ન થાય છે. ક્યાંથી અહંકારથી છૂટા પડી શકીએ આપણે? નેવર. બરાબર, અહંકારની તો આ ઉત્પત્તિ છે. આ શરીરની ઉત્પત્તિ એ જ અહંકારના કારણે આ શરીર ઉત્પન્ન થયું છે. તો આપણે એનાથી જુદું પડી શકતા નથી, પણ એ અહંકારને કન્વર્ટ કરવાનું છે મિથ્યા અહંકારમાંથી સાચા અહંકારમાં. ઇઝ ઇટ ક્લિયર? આગળ બુદ્ધિ. બુદ્ધિ બે પ્રકારની, ભૌતિક બુદ્ધિ અને આધ્યાત્મિક બુદ્ધિ. લેવલ 1 માં આપણે જયારે ઓલા 5 ગોળા, બરાબર, ઇન્દ્રિય, લગામ, એની મન, સારથી, એનો બુદ્ધિ, આત્મા પાછળ બેઠો છે, કઠોપનિષદનો શ્લોક આપણે લઈએ ને ત્યારે હું તમને લેવલ 1 માં સમજાવતો હોઉં છું કે બુદ્ધિ બે પ્રકારની, ભૌતિક અને આધ્યાત્મિક. બુદ્ધિ, ઇન્દ્રિયો રાત્રે અડધી રાત્રે જીભને ચસ્કો લાગે ને, રાત્રે 12 વાગે પીઝા ખાવા છે, બરાબર, મનને ઈચ્છા થાય, ઇન્દ્રિયને ચસ્કો લાગે, જો બુદ્ધિ ભૌતિક હશે ને તો વ્યવસ્થા કરવા માંડશે. હા ચાલ હું તને લઈ જાઉં, કઈ જગ્યાએ પીઝા મળશે. પણ જો બુદ્ધિ આધ્યાત્મિક હશે ને તો બુદ્ધિ ઉપદેશ આપશે, જ્ઞાન આપશે. અડધી રાત્રે ના ખવાય, પહેલા પેટ બગડશે, બીમાર પડીશું. એ બુદ્ધિ આધ્યાત્મિક હશે ને ત્યારે. ભૌતિક હશે તો વ્યવસ્થા કરશે. એટલે બે પ્રકારની બુદ્ધિ છે, સારા સારનો વિવેક કરે છે. અને એના પછી આવે અવ્યક્ત. બધાના પ્રશ્ન હોય, પ્રભુજી અવ્યક્ત એટલે શું? જયારે ગોલોક ચાટ ભણીએ ને ત્યારે પણ અવ્યક્ત આવે છે. જયારે સૃષ્ટિનું સર્જન થાય, બરાબર, અવ્યક્ત, બરાબર, 3 ગુણોની એવી અવસ્થા છે. એક અવસ્થા છે એક્ટિવ ફોર્મ અને બીજી અવસ્થા છે ઇનએક્ટિવ ફોર્મ. ઇનએક્ટિવ ફોર્મ એટલે કે પ્રધાન અને એક્ટિવ ફોર્મ એટલે અવ્યક્ત, બરાબર. હા, તો એની અંદર જે 3 ગુણો છે એનો ખળભળાટ મચતો હોય છે, બરાબર. શરૂઆતની અંદર બેલેન્સમાં હોય છે. જયારે પ્રધાનમાં હોય, બરાબર, ત્યારે એ ઇનએક્ટિવ ફોર્મમાં આવે. મહત્તત્વમાંથી જયારે ઊંધું થઈ ગયું મારાથી કે બરાબર ચાલે છે? ના, બરાબર છે. સૌ પ્રધાન, બરાબર, એ અવ્યક્ત અવસ્થામાં છે. એમાં સત્વગુણ, રજોગુણ, તમોગુણનું બેલેન્સ છે. એમાંથી જયારે મહત્તત્વ આવે, મહત્તત્વ જે આવે એની અંદર ગુણોનો ખળભળાટ મચે અને સત્વગુણ, રજોગુણ, તમોગુણનું ઇમ્બેલેન્સ અવસ્થા ચાલુ થાય. કારણ કે એમાં કાલ શક્તિ ઉમેરાય અને પછી અહંકારની ઉત્પત્તિ થાય, 3 ગુણોની ઉત્પત્તિ થાય છે. તો આ અવ્યક્ત અવસ્થા જે છે એને પ્રધાન તરીકે પણ ઓળખવામાં આવે છે. સૃષ્ટિના સર્જનની એકદમ શરૂઆતની આ વાત છે અવ્યક્ત, કે જેમાંથી આપણે અલ્ટિમેટલી આવ્યા છીએ, એટલા માટે અવ્યક્ત. પછી આ 10 ઇન્દ્રિયની વાત છે. 5 જ્ઞાનેન્દ્રિય અને 5 કર્મેન્દ્રિય. 5 જ્ઞાનેન્દ્રિય કઈ? આંખ, નાક, કાન, જીભ અને ત્વચા. 5 કર્મેન્દ્રિય કઈ? હાથ, પગ, જીભ, ગુદા અને ઉપસ્થ. અને 5 એના વિષયો કયા? શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ. 5 જ્ઞાનેન્દ્રિયના 5 વિષયો છે ને. કાનનો વિષય કયો? શબ્દ. ત્વચાનો વિષય સ્પર્શ. આંખનો વિષય રૂપ. જીભનો વિષય રસ. નાકનો વિષય ગંધ. આવી રીતના 5 વિષયો. અને 5 તન્માત્રાઓ પણ કહેવામાં આવે છે, જે તન્માત્રાની ઉત્પત્તિ આપણે 14મા અધ્યાયમાં આગળ જોઈશું. તો આ 24 તત્વો થયા, તમે ગણી લો. 5 મહાભૂત, બરાબર, 5 જ્ઞાનેન્દ્રિય, 5 કર્મેન્દ્રિય, 5 વિષયો, એટલે આ 20 થયા. અને આની સાથે બીજા જે 4 એમાં ઉમેરો તમે, બરાબર, મન, બુદ્ધિ, અહંકાર અને અવ્યક્ત. બસ આ 24 તત્વોનું આ શરીર બનેલું છે.
અને આને જાણવું એટલે આને કહેવાય સાંખ્ય યોગ, પૃથ્કરણાત્મક અભ્યાસ, સાંખ્ય યોગ. વેદાંતિઓ આની પાછળ પડેલા હોય છે. આ 24 તત્વોને જાણવા, એનું પૃથ્થકરણ કરવું, અને બધું જાણે, છેલ્લે એને ખબર પડે આપણે શરીર નથી, આપણે આત્મા છીએ, આ બધું. પણ એ 25મું તત્વ જાણવા માટે લલાયત નથી. ને 25મું તત્વ એટલે ભગવાન સ્વયં પરમાત્મા, એ નથી જાણતા. એ આત્મા સુધીની એની જે જ્ઞાન મેળવવાની પદ્ધતિ સીમિત છે. વેદાંતિઓ એટલું જાણી લે કે આપણે શરીર નથી, આપણે આત્મા છીએ ને, એટલે ન્યાયનું કામ પૂરું થઈ જાય છે. અહમ બ્રહ્માસ્મિ, ન્યાયનું જ્ઞાનની લિમિટ પૂરી થઈ જાય. અને વૈષ્ણવની જ્ઞાનની લિમિટ ત્યાંથી ચાલુ થાય છે. કારણ કે બીજા અધ્યાયમાં ભગવાને કીધું શરીર નથી, આત્મા છીએ. એ તો એક તો બેઝિક કન્સેપ્ટ છે, આ દેહાત્મ ભાવમાંથી બહાર નીકળવાનું. પણ આગળ જાણવાનું છે કે પરમાત્મા તરીકે ભગવાન સ્વયં પણ છે. બરાબર. તો આ 24 તત્વો, 25મું તત્વ પરમાત્મા, અને ઈચ્છા, દ્વેષ, સુખ દુઃખ, સંઘાત, ચેતના અને ધૈર્ય, આ બધા સંક્ષેપમાં કાર્યના ક્ષેત્ર કહેવાય, વિકાર કહેવાય. ઈચ્છા, સુખ, દુઃખ, દ્વેષ આ વિકાર છે. પંચમહાભૂતની અભિવ્યક્તિ છે. ચેતના અને ધૈર્ય સૂક્ષ્મ, અને ઈચ્છા, સુખ, દુઃખ અને દ્વેષ છે એને સ્થૂળ કહેવાય. કારણ કે શરીરને રિલેટેડ છે. અને ચેતના જે છે એ આત્માને રિલેટેડ છે. આ કાર્યના ક્ષેત્ર અને એમની આંતરક્રિયાઓ એને વિકાર કહેવામાં આવે છે. સમજવું થોડું અઘરું છે, બરાબર, પણ કોશિશ કરજો, ધીમે ધીમે વાંચજો, સમજાઈ જશે. હેતુનો કેન્દ્રીય વિષય શરીરને જાણવું, ક્ષેત્રજ્ઞને જાણવું, બરાબર. એના ઘટકો આપણે ભણ્યા, બરાબર. પછી મેં તમને હમણાં સમજાવ્યું સ્થૂળ અને સૂક્ષ્મ, ઈચ્છા, દ્વેષ, સુખ, દુઃખ એ સ્થૂળ, અને જે ચેતના જે છે સૂક્ષ્મ, એ જાણ્યું. પ્રધાન વિશે આપણે ભણ્યા, જે અવ્યક્ત અવસ્થા છે, મેં તમને વાત કરી, બરાબર. આ જ્ઞાનનો આધાર. અને છેલ્લે શરીરમાં થતા 6 ફેરફારો. આના કારણે શરીરમાં 6 ફેરફાર થાય છે. પેલા જન્મ થાય, પછી મોટા થાય, વિકાસ થાય, પછી એક સમયે શરીર બેલેન્સ રહે ને. જયારે 20, 22, 23 વર્ષ ના થાય પછી હાઈટ વધતી ના જાય, વધતી જાય કે ના ના હવે 6 ફૂટ 7 ફૂટ. હવે દાદા 65 વર્ષના થયા ત્યારે હાઈટ કેટલી, તો કે હવે 15 ફૂટની હાઈટ થઈ ગઈ. આવું થાય. એક સમયે હાઈટ સ્ટેબલ થઈ જાય ને, 18, 20, 22, 23 વર્ષે પૂરું સ્ટેબલ. બોનનો ગ્રોથ અટકી જાય, એટલે ત્યાં ટકી રહે. ત્રીજો તબક્કો છે જન્મ થવું, વિકાસ થવું, સ્ટેબલ રહેવું. પછી આડ પેદાશો ઉત્પન્ન થવી, બાળકો ઉત્પન્ન થવા, બરાબર. પછી શરીર ધીમે ધીમે એબોવ 40 ક્ષીણ થવાનું ચાલુ થાય, અને છેલ્લે નાશ થઈ જાય. બધાના શરીરમાં આ 6 પરિવર્તનો આવે છે, બરાબર. હવે આટલું આપણે જોયું, અને હવે 8 થી લઈને 12 શ્લોકો એ બ્રેક પછી આગળ લઈએ, કારણ કે હવે ભગવાન જ્ઞાન વિશે ચર્ચા કરે છે. અત્યાર સુધી જે આપણે ચર્ચા થઈ એ ક્ષેત્ર વિશે જાણ્યું, ક્ષેત્રજ્ઞ ભગવાન વિશે થોડું જાણ્યું, આગળ ભગવાન વિશે આવશે. મૂળ મુદ્દો અત્યાર સુધી જે કવર કર્યો ક્ષેત્ર, શરીરને જાણવાની કોશિશ કરી આપણે. શરીરને જાણવું એ બહુ અઘરું છે, કોમ્પ્લિકેટેડ છે, એટલે આપણને થોડી વાર લાગે 24 તત્વો સમજવામાં. એ બધા. અચ્છા, આજે કોને કીર્તન કોને લેવાનું છે, બોલો. પ્રશ્ન હોય સાઈડમાં લખી રાખજો, છેલ્લે ચર્ચા કરીશું. યસ, પુષ્પાજી. હા, યસ. હરે કૃષ્ણ. પ્લીઝ કન્ટિન્યુ. હરે કૃષ્ણ. ભજ ગૌરાંગા કહ ગૌરાંગા લહ ગૌરાંગીર નામ રે. ભજ ગૌરાંગા કહ ગૌરાંગા લહ ગૌરાંગીર નામ રે. જે જન ગૌરાંગા ભજે સે હોય અમર પ્રાણ રે. જે જના ગૌરાંગા ભજે સે હોય અમર પ્રાણ રે. ભજ ગૌરાંગા કહ ગૌરાંગા લહ ગૌરાંગીર નામ રે. ભજ ગૌરાંગા કહ ગૌરાંગા લહ ગૌરાંગીર નામ રે. જે જના ગૌરાંગા ભજે સે હોય અમર પ્રાણ રે. જે જના ભજે સે હોય અમર પ્રાણ રે. ભજ ગૌરાંગા કહ ગૌરાંગા લહ ગૌરાંગીર નામ રે. ગૌરાંગા બોલિયા નચિયા નચિયા બેરાઓ રે. ગૌરાંગા બોલિયા તો બહુ તુલિયા નચિયા નચિયા બેરાઓ રે.
ગૌરાંગ ભજીલે ગૌરાંગ જો પીલે હોય દુઃખ એ રબ શાન રે ગૌરાંગ ભજીલે ગૌરાંગ જો પીલે હોય દુઃખ એ રબ શાન રે ભજ ગૌરાંગા કહા ગૌરાંગા લહા ગૌરાંગેરા નામ રે ભજ ગૌરાંગા કહા ગૌરાંગા લહા ગૌરાંગેરા નામ રે જે જના ગૌરાંગા ભજે સે હોય અમારા પ્રાણ રે જે જના ગૌરાંગા ભજે સે હોય અમારા પ્રાણ રે સે હોય અમારા પ્રાણ રે સે હોય અમારા પ્રાણ રે હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે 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 કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે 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 કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરિ બોલ હરિ બોલ હરિ બોલ નિતાઈ ગોર હરિ બોલ હરિ બોલ હરિ બોલ હરિ બોલ જય જય ગુરુદેવ પ્રભુપાદ ગુરુદેવ પ્રભુપાદ હરિ બોલ હરિ બોલ હરિ બોલ હરિ બોલ હરિ બોલ નિતાઈ ગોર હરિ બોલ હરે કૃષ્ણ પ્રભુજી હરે કૃષ્ણ માતાજી ખૂબ સરસ ધન્યવાદ થેન્ક યુ પ્રભુજી ફર્સ્ટ ટાઈમ બેંગોલી કીર્તન આની ટ્યુન તો બહુ અઘરી છે ના ભૂલ બિલકુલ નહીં ખૂબ સરસ લીધું છે આની ટ્યુન એટલી સરળ નથી બીજા ભજન જેટલી આની ટ્યુન મને ખ્યાલ છે તો ઘણી વખત સાંભળેલું છે એકચ્યુઅલી મારા સન નું આ ફેવરિટ છે રુદ્રનું તો જયારે કાર લઈને જાય એટલે પેલા એમ કે પપ્પા ચૈતન્ય એન્થેમ ચાલુ કરો આ ચૈતન્ય એન્થેમ તરીકે આ ફેમસ છે બરાબર ચૈતન્ય એન્થેમ ચાલુ કરો ફેવરિટ છે રુદ્રનું એટલે વારંવાર સાંભળેલું છે અને આની ટ્યુન ખૂબ અઘરી છે પણ તમે સરસ રીતના ગાયું છે ખૂબ સરસ રીતના ગાયું છે થેન્ક યુ માતાજી થેન્ક યુ એટેન્ડન્સ લિંક તમારા ચેટ બોક્સમાં આવી ગઈ છે તમે બધા એટેન્ડન્સ ભરી દેજો અને એટેન્ડન્સ ભરવી ફરજિયાત છે અને ખૂબ જ સરળ છે એના ઉપર ક્લિક કરો બરાબર અને પછી ના સમજાય તો તમે લોકો છેલ્લે મને કહી શકો છો ત્યારે આપણે ચર્ચા કરીશું આપણે આગળના શ્લોકમાં ચર્ચાઓ આગળ વધારીશું અને હવે આપણે પહોંચ્યા છીએ 8મા શ્લોકની ચર્ચાઓમાં અને ભગવાન જ્ઞાનની વાત કરવાના છે જ્ઞાન અને જ્ઞાન એટલે શું ત્યાંથી શરૂઆત કરશું અજ્ઞાન એટલે શું અને જ્ઞાન એટલે શું સૌથી પહેલું છે જ્ઞાન શું છે તો ટોટલ 20 એવી ક્વોલિટી છે કે જો કોઈ વ્યક્તિ જ્ઞાની હોય ને એનામાં હોવી જોઈએ બરાબર તો ઘણા એવું માને છે બરાબર કે હું બહુ જ્ઞાની છું બરાબર હું ભણી ગયો છું મેં આ ભણ્યો છું તે ભણ્યો છું કલેક્ટર છું ડોક્ટર છું એન્જિનિયર છું તો ખરેખર એ જ્ઞાન છે કે નહીં બરાબર જયારે આપણે ભગવદ ગીતાના શરણે જઈએ પ્રભુપાદ જેવા આચાર્યો આપણને સમજાવે ત્યારે ખબર પડે કે જ્ઞાન એટલે શું છે સૌથી પહેલું જ્ઞાનમાં કઈ કઈ ક્વોલિટી હોય તો પહેલી ક્વોલિટી છે વિનમ્રતા બરાબર નો સન્માન શરીર સંબંધી બરાબર જનરલી તો શું છે કે માન સન્માનની આપણને ખૂબ કામના હોય અને ઇસ્કોનમાં ખૂબ જોવા મળે ઘણા બધા પાર્ટિસિપન્ટ ઇસ્કોનમાં જોડાતા હોય ડોનેશન ઘણી વખત આપતા હોય પણ ઇસ્કોનના મોટા ભાગે એવું ચલણ છે કે કોઈને સ્ટેજ ઉપર બોલાવી અને એનું હારતોરા કરવાના અને એનું સન્માન કરવાનું જે તે વ્યક્તિને ખૂબ જ હાઇલાઇટ કરવા એવું આપણે બહુ ચલણ નથી આપણે ત્યાં બરાબર હવે બહુ ભૌતિક માણસો હોય અને જે ભક્ત ના હોય તો ક્યારેક થોડું ઘણું હવે ક્યાંક જોવા મળે છે કારણ કે અલ્ટિમેટલી કૃષ્ણ ભાવનામૃત આંદોલનને આપણે આગળ લઈ જવું છે પણ અલ્ટિમેટલી આપણે બહુ એવું કરતા નથી એટલે કેટલા બધા નહીતર બીજી જગ્યાએ જાવ ને તો બહુ સન્માન મળે માણસોને સન્માનની ખૂબ કામના હોય ઇસ્કોનમાં એ બધા સરખા છે
તમે લોકો 84 કોષની પરિક્રમા ક્યારે સાંભળ્યું હોય અથવા ક્યારે ગયા હોય અથવા જોયું હોય વૃંદાવનમાં, તો તમને ખ્યાલ હશે કે 84 કોષની પરિક્રમા થાય અને પરિક્રમાની અંદર અમેરિકાથી, લંડનથી, કેનેડાથી એવા વિખ્યાત માણસો યાત્રામાં જોડાયેલા હોય કે તમારી બાજુમાં ધૂળમાં બેઠા હોય, ખુલ્લા ખેતરમાં પતરાવડા હોય અને એમાં તમારી બાજુમાં ખીચડી પ્રસાદ જમતા હોય. તમને ખ્યાલ ના આવે કે આ એ નામચીન હસ્તી છે કે જેની પાસે કરોડો ને અરબો રૂપિયાની સંપત્તિઓના માલિક મારી બાજુમાં બેઠા છે. મારે આવો ઘણો બધો 2-3 વખત આવો અનુભવ થયો. અમારે ત્યાં અહીંયા ઇસ્કોન ટેમ્પલમાં ગોપગણ પ્રભુ કરીને આવ્યા હતા આયર્લેન્ડના, બરાબર, ફોરેન ડિવોટીઝ યુરોપિયન કન્ટ્રીમાંથી આવ્યા હતા. તો આપણે એને મળીએ તો આપણને એવું લાગે કે આ કોઈક સામાન્ય માણસ હશે. ઇવન તમે એને ધોતીમાં જોવો ને, ધોતી એની ફાટી ગઈ હતી ને એને જાતે એને ટાંકા લીધેલા હતા, સોય ધાગાથી જાતે લીધેલા હતા, બરાબર. પછી એમની સાથે વાત થઈ, ચર્ચા થઈ, નામ જપમાં ખૂબ રુચિ. પછી ધીમે ધીમે એને વાત કરી કે આયર્લેન્ડ ની અંદર મારી છે ને મોટેલ ચેન છે આખી. હોટેલ નહીં, મોટેલ. મોટેલ એટલે ખબર ને, ચોકીદાણી જેવી મોટી મોટી હોટેલો હોય જેની અંદર રિસોર્ટ હોય, જેની અંદર ક્લબ હોય, રેસ્ટોરન્ટ હોય, બરાબર. મોટી બધી જગ્યામાં અલગ અલગ કેટલી બધું એને મોટેલ કહેવામાં આવે. પ્રભુજી મને કહેતા હતા કે મારી છે ને આયર્લેન્ડમાં અને બીજા કેટલી બધી કન્ટ્રીઓમાં મારી પોતાની મોટેલ ચેન છે, બરાબર. પણ હવે વાનપ્રસ્થ આવી ગયું ને તો બધું હું છોડી દીધું અને મારા બાળકોને સોંપીને હું આવી ગયો છું. અને અત્યારે હું એમના પર ડિપેન્ડેબલ નથી, કારણ કે હું તો વાનપ્રસ્થમાં છું, બરાબર. મને જે કઈ મળે, બરાબર, એના દ્વારા હું, બરાબર, મારી થોડી ઘણી બેલેન્સ છે, આનાથી હું મારી પૂર્તિ કરું છું. વર્ષમાં 2 ધોતી અને 2 કુર્તા, આનાથી વિશેષ મારી કોઈ જરૂરિયાત નથી. અને પ્રસાદની વ્યવસ્થા વૃંદાવનમાં ભક્તોને કોઈ દિવસ, બરાબર, તૂટો આવતો નથી. એ કોઈ શક્ય ના બને વૃંદાવનમાં કોઈ વૈષ્ણવ ભક્ત હોય અને એને ભૂખ્યું સૂવું પડે, બરાબર. તો આવા મોટા મોટા મહાનુભાવો જે ખરબોપતિ અરબોપતિ, આપણી પાસે તો 2, 5, 10 લાખ રૂપિયાની બેલેન્સ થઈ જાય તો આપણે રોડ થી 2 ફૂટ ઊંચા હાલતા થઈ જાય. જયારે આપણે આવા વૈષ્ણવને મળીએ ને ત્યારે ખબર પડે કે વિનમ્રતા કોને કહેવાય. આટલી બધી રૂપિયા, ધન સંપત્તિ, ઇસ્કોન સાથે 20 વર્ષ, 25 વર્ષ, 30 વર્ષથી જોડાયેલા હોય, શ્રીલ પ્રભુપાદજીના ડિસાઇપલ હોય, જે છેલ્લા 25 વર્ષ, 30 વર્ષથી મંગલા આરતી કરતા હોય, છતાં જયારે તમને મળે તો એ તમને એવું કે મારી ભક્તિમાં તો કાંઈ નથી, તમે લોકો સરસ ભક્તિ કરી રહ્યા છો, ત્યારે એની વિનમ્રતા આપણે જોઈને આપણે ગદગદ થઈ જાય. આપણે ક્યાં છીએ ખબર ના પડે આપણને. વિનમ્રતા, બરાબર, આ પેલી ક્વોલિટી છે. કોઈ વ્યક્તિ જ્ઞાની હોય ને તો એનામાં વિનમ્રતા. આજકાલ તો ઊંધું થઈ ગયું ને, જેમ વધારે જ્ઞાન હોય ને એમ વિનમ્રતા જતી રહે. જેમ વ્યક્તિ મોટો બની જાય, કલેક્ટર બની જાય, મોટો ડોક્ટર, સર્જન બની જાય, એન્જિનિયર બની જાય ને તો એ એવું માને, બરાબર. અને તમે જોયું છે ઇવન વડીલો વૃદ્ધોની અવમાનના કરવા માંડે, અપમાન કરવા માંડે. એને ખબર, એને એવું લાગે આને કઈ બુદ્ધિ જ નથી, એને કઈ ખબર નથી, મને જ બધું જ્ઞાન છે, બરાબર. તો વિનમ્રતા પેલો ગુણ છે. બીજું દંભ વિહીનતા. દંભ વિહીનતા, જો ભગવાનને છે ને બધા ગમે પણ કપટી નથી ગમતા. દંભ નહીં, દેખાડો નહીં કરવાનો. અને આજકાલ તો દંભનો દેખાડો છે. અંદર કાંઈક હોય ને બહાર કાંઈક હોય, આને કહેવાય દંભ, દેખાડો. બહારથી હું મોટી મોટી વાત કરું, મંગલા આરતી કરવી જોઈએ, ખૂબ સરસ છે, મંગલા આરતીમાં આવજો. કાલ સવારે તમે આવો ને હું પોતે લોગિન થઈને મંગલા આરતીમાં ના બેઠો હોય, બરાબર, તો તમને એમ થાય ને પ્રભુજી કે તો છે, પ્રભુજી પોતે આવતા તો છે નહીં મંગલા આરતી, બરાબર. એટલે શ્રીલ પ્રભુપાદજી બહુ સરસ કહેતા કે પ્રચાર છે ને એ આચારથી ચાલુ થાય. તમારામાં આચરણ હશે ને તો તમારા પ્રચારની અંદર કહેવાય ને કે એમાં બળ પ્રાપ્ત થશે. બાકી જો કેટલી બધી ભાગવત સપ્તાહો કથાઓ ચાલે છે, બરાબર, ખૂબ પ્રચાર કરે છે પણ માણસો ભક્ત નથી બનતા. બને છે? નથી બની શકતા. કોઈ માળા કરતા થયું આજ સુધી? નથી થયું. કારણ કે એ સરસ મજાનો પ્રચાર તો કરે છે, શાસ્ત્રમાંથી જોઈને બોલે તો છે, પણ મૂળ મુદ્દો એ છે કે એનું પોતાનું આચરણ નથી. પોતે બ્રાહ્મ મુહૂર્તમાં નથી ઉઠતા ને, પ્રોબ્લેમ છે. ગઈકાલે જ સોમવાર હતો, દેવના દેવ મહાદેવ એમને સ્નાન યાત્રા હતી. બાજુમાં મારે ગેલા સોમનાથ છે ને તો જવાનું થયું. હવે જે મહાદેવના જે ભક્તો હોય આગળ દંડ લઈને ચાલતા હતા, બાજુમાં હું એ ચાલતો હતો, બરાબર. તો વચ્ચે વચ્ચે બીડીના કસ મારતા જતા હતા. સાઈડમાં જઈને થોડી વાર બીડી પી આવે, હું જોતો હતો. સિગારેટ પી આવે, બીડી પી આવે. હવે એના હાથમાં મહાદેવજીનો દંડ, બરાબર, અને ઇન્દ્રિય તૃપ્તિ છૂટતી નથી, બરાબર. હવે જે પરમ વૈરાગી છે, જે પરમ ત્યાગી છે, એની સેવામાં જાય. ઇવન તમે સેવામાં ઉપસ્થિત હોય ત્યારે તો એટલે છોડવું જોઈએ ને તમારે, બરાબર. પછી કદાચ લો તો વાંધો નહીં, પણ તમે અત્યારે ડાયરેક્ટ સેવામાં ઉપસ્થિત છો ને ત્યારે તમે હાથમાં સિગારેટ ને બીડી લઈને સ્મોકિંગ કરી રહ્યા છો.
એટલે એના પ્રચારમાં બળ નથી મળતું. જો શિવ ભક્તો બરાબર એના ફોલો જે અનુયાયી બને છે એ પણ એટલી શુદ્ધતા નથી પ્રાપ્ત કરી શકતા. શું કામ? કારણ કે જ્યાંથી જ્ઞાન આવે છે ત્યાં એના પ્રચાર તો છે પણ આચરણમાં નથી. મૂળ મુદ્દો એ છે. ત્યાગી વૈરાગી બરાબર શિવજીની વાત કરે છે, શિવજી રામ નામમાં લીન છે, બધી વાત કરે છે, પણ પોતે ક્યારે રામનું નામ લેતા નથી. એટલે ફોલોવર્સમાં પણ એ નામ જપનો ગુણ આજ સુધી આવતો નથી. બરાબર, આ બહુ ઇમ્પોર્ટન્ટ છે. ત્રીજું અહિંસા. અહિંસાની વ્યાખ્યા શ્રી પ્રભુપાદજી ખૂબ સરસ આપે છે કે તમને લોકોને કૃષ્ણ ભાવનામૃત પ્રાપ્ત થયું હોય, જો તમે બીજાને કૃષ્ણ ભાવનામૃત ના આપો ને તો સૌથી મોટી હિંસા છે. અને આના માટે આપણે એક સરસ મજાનું ઉદાહરણ લઈએ છીએ કે એક પિતાજીના 2 બાળકો કુંભના મેળામાં છૂટા પડી ગયા હોય ને, એક બાળકને ખબર પડી કે પપ્પા કોણ છે, તો એ બાળકનો ધર્મ છે બીજા બાળકને જઈ અને એના હાથ પકડીને કેવું કે આપણા પપ્પા મળી ગયા છે, ચાલ આપણે જઈએ. તમને બધાને પપ્પા મળી ગયા છે ને, કોણ છે? અહમ બીજ પ્રદ પિતા. કૃષ્ણ કહે છે ને હું તમારા બધાનો પિતા છું. તો આપણો ધર્મ એ છે કે બીજાનો હાથ પકડીને કેવા જાય કે ભાઈ આ ભગવદ ગીતા છે, વાંચો ને ભગવદ ગીતા. આમાં ખૂબ સરસ આપેલું છે, વાંચવાની કોશિશ કરો, પ્રચાર કરીએ, બુક ડિસ્ટ્રીબ્યુશન કરીએ, આપણો ધર્મ છે. હવે આપણને ખબર પડી કે બાળકને ખબર પડી કે પિતા કૃષ્ણ છે, અને બાળક જો બીજાને સાલ ઓઢાડવા જાય ને ધાબળા ઓઢાડવા જાય ને 1 ટકનું જમવાનું આપે, થોડા ઘણા પૈસા આપે કે દાન કરે, આનાથી એનો ઉદ્ધાર નહીં થાય. એનો ઉદ્ધાર એનાથી થશે તમે એને કહી દો પપ્પા કોણ છે. બરાબર, સૌથી સારું એના માટે એ જ રહેશે ને, એને પપ્પાને ઓળખી જાય. અને પપ્પા સૌથી વધારે પ્રસન્ન કોનાથી થશે? ધાબળા ઉડાડવાથી થશે કે પછી એ બાળક એના બીજા ભાઈને જઈને કહી આવે કે ભાઈ ભાઈ આપણા પપ્પા મળી ગયા છે, આ જગ્યાએ રહે છે ને આનું સરનામું? આનાથી પપ્પા પ્રસન્ન થશે ને કે ધાબળા ઉડાડવાથી થશે? એટલા માટે માનવ સેવા એ પ્રભુ સેવા નથી. મનમાં ક્યાંક ખૂણે ખાચ કે હજી ક્યાંક આવું ભરેલું હોય ને, કેમ કે તમે લેવલ 2 ના પાર્ટિસિપન્ટ છો, માનવ સેવા ક્યાંય ખૂણે ખાચ કે ભરેલું હોય કાઢી નાખજો. માનવ સેવા એ પ્રભુ સેવા, માનવ સેવા એ માધવ સેવા એક પણ શાસ્ત્રમાં આપેલું નથી. એ ઉપજાવી કાઢેલું છે. જેને ભગવાનની ભક્તિ નથી કરવી ને એ આવા બધા બરાબર રસ્તાઓ લઈને આવતા હોય છે. એટલે માનવ સેવા એ પ્રભુ સેવા નથી, માનવ સેવા માધવ સેવા નથી, કર્મ એ પૂજા નથી. પૂજા કૃષ્ણની જ થાય, માનવ સેવા એ માધવ સેવા નથી, માધવની સેવા જુદી જ છે. બેને કનેક્ટ કરવાની જરૂર નથી. અહિંસા, આગળ સહિષ્ણુતા. બરાબર, આધ્યાત્મિક જ્ઞાનમાં જેમ જેમ આગળ વધીએ ને સહન શક્તિ આવી જોઈએ. આનું બેસ્ટ એક્ઝામ્પલ હોય ને તો પ્રહલાદ મહારાજ 5 વર્ષના હતા અને એમના પિતાજી એના ઉપર એક પણ એવી યુક્તિ બાકી નહોતી રાખી એનો વધ કરવા માટેની. છતાં જયારે નરસિંહદેવ એનો વધ કરે છે ને ત્યારે પ્રહલાદ મહારાજ નરસિંહદેવને શું પ્રાર્થના કરે છે ખબર છે? ભગવાન, મારા પિતાજી જેવા હતા એવા પણ મારા પપ્પા હતા, એનો ઉદ્ધાર થાય એવું કંઈક કરજો ને. સહિષ્ણુતા, આટલું બધું. અત્યારે તો આપણે સમાજમાં જોઈએ છે પિતાજી જો એના બાળકને લાફો મારી દે ને, થોડુંક બાળક અમુક ઉંમરથી મોટું થઈ જાય ને પિતાજી એના ઉપર હાથ નથી ઉપાડતા. ઇવન અમુક ઉંમરથી મોટું થઈ જાય પિતાજી એને ખીજાતા નથી. કારણ કે અત્યારનો આપણે સમાજ એવો છે કે એક લાફો બાળકને જો મારી દીધો હોય એ બાળક આખું જન્મ પિતાજીને બોલાવે નહીં, એ ધૂતકારે છે. જોઈએ છે જયારે પ્રહલાદ મહારાજ એમ કે છે મારા પિતાજીનો ઉદ્ધાર કરજો, જેવા હતા એવા મારા પપ્પા છે, ત્યારે નરસિંહદેવ એમને કહે છે અરે તમારા જેવા ભક્ત જે કુળમાં પ્રગટ થાય ને પ્રહલાદજી, બરાબર, ચિંતા ના કરો, તમારા 71 કુળને મેં તારી દીધા છે. ખાલી હિરણ્યકશિપુની વાત ના કરો, આગળ પણ જેટલા બધા રાક્ષસો કદાચ અસુરો આવ્યા છે બધાને મેં બરાબર બ્રહ્મમાં સ્થાન આપી દીધું છે, મુક્તિ આપી દીધી છે એને. બરાબર, ભગવાન કહે છે. તો સહિષ્ણુતા, સરળતા, સાદાઈ, અંદર ને બહાર સેમ હોવું જોઈએ. અને સરળતા છે ને એ ભક્તિ માટે ખૂબ ઉપયુક્ત ગુણ છે. સરળતા હોય ને બરાબર તો તમે લોકો ભક્તિમાં જલ્દી આવી શકો. બાકી મનમાં તર્ક વિતર્કો, માનસિક તર્ક વિતર્કો જેટલા વધારે ને એટલું આગળ વધવું બહુ અઘરું છે. સરળતા, બરાબર. પછી સરળતા એટલી બધી હોવી જોઈએ કે દુશ્મનને પણ સત્ય જાહેર કરી શકે એટલા તમે સરળ હોવા જોઈએ. સરળતા એટલે વ્યાસપીઠ ઉપર બેસીને આપણે એમ કહીએ કે ના ના બધા રસ્તા વૃંદાવન જાય છે, બધા સરખા છે, અને સરળતા ના કહેવાય. સરળતા એ છે કે વ્યાસપીઠ ઉપર બેસીને કેવું જોઈએ ભગવાન કૃષ્ણ છે જે વેદ વ્યાસજી અલ્ટિમેટલી ભાગવતમાં આપ્યું છે. એના પછીનું જે ગુરુ આશ્રય. જો કોઈ વ્યક્તિ એમ કે હું જ્ઞાની છું તો વ્યક્તિ જ્ઞાની હોય એનો મતલબ એવો એને ગુરુનો આશ્રય લીધો હોવો જોઈએ. બરાબર, હરે કૃષ્ણ. ગુરુનો આશ્રય નથી લીધો મતલબ એ વ્યક્તિ હજી જ્ઞાની નથી. ભગવાને કીધું છે તદ્વિધિ પ્રણિપાત એને પરિપ્રશ્ન સેવયા ઉપદેશંતિ તે જ્ઞાનમ જ્ઞાનેન તત્વદર્શિને.
ચોથો અધ્યાય 34મો શ્લોક. આને કહેવાય જ્ઞાન. એના પછી છે સ્વચ્છતા, શૌચમ અથવા તો પવિત્રતા. બે પ્રકારની છે ને, બાહ્ય અને આભ્યંતર. બાહ્ય સ્નાન કરીને, આભ્યંતર જપ કરીને. આમાં બહુ ડિટેલમાં જવાની કઈ જરૂર નથી, પણ સ્વચ્છતાની બહુ આવશ્યકતા છે. ઘણા બધા એમ કે ભાઈ મંદિરે જવામાં સ્નાન કરવાની શું જરૂર છે? આવો એક આખો વર્ગ છે, આવા માણસોનું મળેલો પણ છું. એટલે ભાઈ ધોતી પહેરવાની શું જરૂર? ધોતી ના પહેરી અને ટૂંકા કપડા પહેરીને મંદિરમાં જે શું વાંધો છે? નાઈન જ જાય તો ભગવાન, બરાબર, ભગવાન તો આપણા પિતા છે. નાઈન જ જાય તો એવું કોણે કીધું? ક્યાં લખ્યું છે? લખ્યું તો છે શૌચમ. શૌચમ, બરાબર, બાહ્ય સૂચિ, આભ્યંતર સૂચિ. એટલે આવો વર્ગ છે. એટલે એટલા માટે જ વેદ વ્યાસજીએ અલગ અલગ શાસ્ત્ર આપ્યા છે. બાકી ખાલી ભાગવતમ આપી દે તો ચાલે જ ને, પણ એને તમોગુણી શાસ્ત્ર પણ આપ્યા, રજોગુણી પણ આપ્યા અને સતોગુણી પણ આપ્યા. જેવો જે વર્ગ એવા એ શાસ્ત્રને અનુસરશે. અહીંયા માંસાહાર કરવા વાળા પણ છે, તો માંસાહારનો ઉલ્લેખ વેદોમાં પણ છે, બરાબર. જેને જે ગમતું હોય લઈ લો, પણ અલ્ટિમેટલી સારાંશ પણ આપેલો છે, બરાબર, કે વેદેશ સર્વેર અહમ એવ વેદ્યો, મને જાણવાનો છે. કૃષ્ણને જાણીને વૈષ્ણવ બનવું એ અલ્ટિમેટલી વેદોનો સાર છે, કહેલું છે, બરાબર. એના પછી પવિત્રતા પછી આવશે સ્થિરતા. આધ્યાત્મિક જીવનના પ્રગતિ કરવા માટે સ્થિરતા બહુ જરૂરી છે. લેવલ 1 ના 18 અધ્યાય પૂરા કરી અને દ્રઢ થવું જોઈએ લેવલ 2 માં આગળ વધવા માટે. સ્થિરતા. એના પછી આત્મવિનિગ્રહ, આત્મસંયમ, ઇન્દ્રિય ઉપરનો થોડો કંટ્રોલ રાખતા શીખવું જોઈએ, બરાબર. ધીમે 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 કામ, ક્રોધ, લોભ, મોહ આના ઉપર સંયમ આવે તો પ્રયત્ન કરવો જોઈએ. કૃષ્ણ કૃપાથી આ થાય છે. એના પછી ઇન્દ્રિય પદાર્થોનો ત્યાગ. ઇન્દ્રિય અર્થે શું? વૈરાગ્યમ. બિનજરૂરી જે માંગણીઓ છે આ બધી બંધ કરવી જોઈએ. સતત ઇન્દ્રિય, બરાબર. સૌથી અઘરી ઇન્દ્રિય કઈ છે શરીરમાં, જેને કંટ્રોલ કરવી સૌથી અઘરી કઈ છે? મન. મન કરતા પણ જીભ અઘરી છે. તમને ખબર છે મહાભારત ની અંદર શ્લોક આપેલો છે, મહાપ્રસાદે ગોવિંદે. આ યાદ આવે તો પ્રસાદ યાદ આવી જાય. એમના હમણાં પ્રસાદ પ્રભુજી વેચવા મળશે. મહાપ્રસાદે ગોવિંદે ઘણાનો ફેવરેટ શ્લોક હોય. એક વખત મારા સન ને પૂછે છે તારો ફેવરેટ શ્લોક કયો હોય? કે શ્લોક બોલો હોય કે ભગવદ ગીતાનો. રુદ્ર ઉભો થઈને ચાલુ કર્યું, મહાપ્રસાદે ગોવિંદે. કારણ કે ફેવરિટ હોય ને, કારણ કે જયારે ક્લાસ ભરવા જાય ને, ક્લાસ પૂરો થાય છેલ્લે મહાપ્રસાદે બોલાવે, તરત બધાને પ્રસાદ મળે. આ બધાનો ફેવરિટ શ્લોક છે. એ શ્લોક ની અંદર કે છે મહાપ્રસાદે ગોવિંદે નામ બ્રહ્મની વૈષ્ણવે સ્વલ્પ પુણ્યવતમ રાજન વિશ્વાસો ને જાય, બરાબર. તો જડેન્દ્રિય, આ બધી જડેન્દ્રિય. જીવે ફેલે વિશેષ આગળ તાર મધ્યે જીહવા હતી. જીહવા છે ને સૌથી અઘરી ઇન્દ્રિય. જીભને કંટ્રોલ કરવી બહુ મુશ્કેલ છે, બરાબર ને. એટલે જો આખો સંન્યાસ લેવાઈ જાય, વૈરાગ્ય આવી જાય, સંસાર છૂટી જાય, સ્મોકિંગ ના છૂટે, ગાંજો ના છૂટે. આ જીભના જ વિષયો છે ને, બરાબર. જીભનો ટેસ્ટ છે, બીજું કઈ નથી. ઇન્દ્રિય તૃપ્તિ છૂટતું નથી છેલ્લે. જીહવા ખૂબ જ અઘરું છે. એના પછી મિથ્યા અહંકાર માંથી મુક્તિ, એની આપણે હમણાં ચર્ચા કરી છે. પછી જન્મ મૃત્યુ જરા વ્યાધિ દુઃખ દોષાનું દર્શનમ. એમાં દુઃખ છે, એમાં અનિષ્ટની અનુભૂતિ થવી જોઈએ. જન્મમાં બહુ દુઃખ છે, ભાગવતમમાં વર્ણન છે. બાળક 9 મહિના સુધી ત્યારે ઊંધું લટકે માતાના ગર્ભમાં, ત્યારે જોઈને સુકૃતિ હોય તો ભગવાન 100 જન્મો એને યાદ અપાવે છે. 100 બર્થ, પ્રીવિયસ 100 બર્થ એને યાદ આવે. અને ત્યારે ભગવાનને ખૂબ જ હૃદયપૂર્વક ની પ્રાર્થના કરે છે, ભગવાન આ વખતે તો હું બહાર આવીશ ને, જરૂર તમારી ભક્તિ કરીશ. આ વખતે હું જરૂર ભક્તિ કરીશ. અને એમાં ખૂબ જ પીડા છે. શું લાગે આપણને? કોઈને એક કોથળામાં ઊંધા લટકાવી દે અને પગને માથા સાથે અડાડી દે, ઉપરથી કોથળાનું મોઢું બંધ કરી દે, કેટલી વાર આપણે રહી શકીએ? ઊંધા, માથું ઉપર, પગ નીચે. આવું તમે હું 9 મહિના રહી ચૂક્યા છીએ. ભગવાનની કૃપા છે કે આપણે ભૂલવાડી દીધું છે. એમાં ખૂબ જ દુઃખ હતું. આજુબાજુમાં મળ, મૂત્ર, બેક્ટેરિયા જે આપણને અંદર બટકા ભરતા હતા, આપણે અંદર રડતા હતા, ક્રંદન કરતા હતા, બરાબર. ત્યારે ભગવાનની કૃપાથી આપણને, બરાબર, ભગવાનને જન્મ યાદ દેવડાવ્યા હતા, પણ આપણે ભૂલી ગયા છે. પાછા એનું એ ભગવદ ગીતામાં ભગવાન સમજાવે છે. જન્મમાં બહુ દુઃખ છે, મૃત્યુમાં કેટલું દુઃખ છે. ગરુડ પુરાણ એક વખત વાંચી લેજો, બરાબર. જેને એવું લાગતું હોય ને કે પાપ જેવું કાંઈ ના હોય, પુણ્ય જેવું કાંઈ નથી હોતું, મનુષ્ય જન્મ છે ને મજા મજા કરી લો, એને એક વખત ગરુડ પુરાણ જરૂર વાંચવું જોઈએ. એમાં ખાસ તો પાછળનો વિભાગ વાંચવો જોઈએ ગરુડ પુરાણમાં. ગરુડ પુરાણની અંદર સુંદર વર્ણન છે, કયા પાપ અને એની કઈ સજા, બરાબર. ગરુડ પુરાણમાં એ પણ વર્ણન છે કે જયારે મૃત્યુ થાય ને શરીર જયારે છૂટતું હોય
અને આત્મા શરીરમાંથી બહાર નીકળે ત્યારની જે પીડાઓ એક સાથે હજારો વીછીઓ જયારે દંશ આપે ને, એ પીડા જે એક વીછી કોઈને કઈડો હોય તો તમને ખ્યાલ હશે કે વીછી કડવાનું શું પેન છે. હાથમાં અંગૂઠામાં વીછી કડે ને તો એ પેન ઉપર ચડે અહીંયા સુધી, પાછું નીચે ઉતરે, ઉપર ચડે અને તમને કે ચેન ના પડે, કે શાંતિ ના થાય. વીછી કોઈને કઈડું, મારો અનુભવ છે, મને એક વખત થયું છે એટલે મને ખ્યાલ છે. તમારું મન બેચેન, તમે આરોટવા માંડો, બરાબર, વીછી કરડે તો. અને આવા એક સાથે હજારો વીછી કરડે ને, એ જે પેન થાય ને, એ પેન થાય છે આપણને શરીર છૂટતી વખતે. એટલા વખતે તમે લોકોએ જો તમારી નજર સામે ડેથ જોયું હોય, મૃત્યુ જોયું હોય, તમને ખ્યાલ હશે કે મૃત્યુના સમયે માણસોનો મળમૂત્ર ત્યાગ થઈ જતો હોય છે. ખબર છે ને? મોઢામાંથી પ્રવાહી નીકળવા માંડે, નાકમાંથી પ્રવાહી નીકળવા માંડે, મળમૂત્રનો ત્યાગ થઈ જાય. શું કામ આવું થાય છે? વાય? કારણ કે એમાં પીડા બહુ જ છે. અને બીજું, યમદૂતોનું સ્વરૂપ છે બહુ બિહામણું છે, બહુ ભયંકર છે, બહુ જ બિહામણું છે. પણ જ્યારે જો કોઈ કૃષ્ણ ભક્ત બને છે, કપાળ પ્રદેશ ઉપર જો તિલક હોય, ભાલ પ્રદેશ ઉપર ગળામાં કંઠી માળા હોય, ભગવાનનું નામ જીહવા ઉપર હોય, તો ત્યારે યમદૂતો બરાબર એને તીરછી નજરે પણ જોતા નથી. આ યમરાજની ગાઈડલાઈન છે. શિલા રૂપ ગોસ્વામીજી લખે છે, આદિ શંકરાચાર્યજી એના ભજ ગોવિંદમ વાળા ભજનની અંદર પણ કે છે કે કોઈએ ખાલી કણ માત્ર પણ જો ભગવદ ગીતાનું જ્ઞાન લીધું હોય, એક વખત પણ ભગવાનનું નામ જો જીવા ઉપર લીધું હશે ને, યમરાજ એને પરેશાન નહીં કરે. આનાથી મોટી ગેરંટી બીજી કઈ હોય વૈષ્ણવ ભક્તિ? યમદૂતોના દર્શન નહીં થાય, વિષ્ણુ દૂતોના દર્શન થાય જયારે તમે વૈષ્ણવ બનવા જઈ રહ્યા છો. જન્મ મૃત્યુ જરા, જરા એટલે ગટપણ. ગટપણમાં તકલીફ છે કે નહીં? અહીં કેટલા બધા મારા વૃદ્ધ વડીલો બરાબર છે, વૃદ્ધ વૈષ્ણવો છે, મારા સિનિયર ડીઓટીઓ છે. શું લાગે છે તમને બધાને જે યુવા અવસ્થામાં મજા આવતી તેવી મજા આવે છે વૃદ્ધાવસ્થામાં? ગમે છે વૃદ્ધાવસ્થા આપણને? કોઈને પસંદ ના હોય, બધાને યુવાન રહેવું. ઇન્દ્રિયો કામ ના કરે, ખાવતો એ પચે નહીં, રાત્રે ઊંઘ આવે નહીં, ઉઠવામાં તકલીફ થાય, ચાલવામાં બરાબર ગોઠણ દુખે, ઘૂંટણ દુખે, કમર દુખે, આંખ બરાબર કામ ના કરે, સાંભળવામાં પ્રોબ્લેમ થાય, એકાકીપણું લાગે. સૌથી વધુ હેરાન કરતું હોય ને વૃદ્ધાવસ્થામાં, સૌથી મોટો દુશ્મન વૃદ્ધાવસ્થાનો હોય ને, તો એક દુશ્મન છે એકાંકીપણું. કારણ કે આપણી ઉંમરના બધા મોટા ભાગના જુદા જુદા રહેતા હોય, બરાબર, અથવા તો ધામમાં જતા રહે. આપણાથી મોટા, જે માથે હાથ મૂકવા વાળા, જે પ્રેમથી ગળે લગાડવા વાળા, હાથ પકડીને જ્ઞાન આપવા વાળા, જતા રહ્યા હોય છે. હોતા નથી? હોય છે? નથી હોતા. માથે હાથ મૂકવા વાળા, પ્રેમથી વાલ કરવા વાળા નથી હોતા. આપણે એવી પેઢી સાથે રહેવું પડતું હોય છે જે આપણાથી 30 વર્ષ, 40 વર્ષ, 50 વર્ષ નાની પેઢી છે. અને પેઢીને એવું લાગે છે કે દાદાને કઈ ખબર પડતી નથી, દાદાને કોઈ બુદ્ધિ નથી. જે દાદા 60 વર્ષ, 70 વર્ષનો અનુભવ લઈને બેઠા છે, અને આજનું બાળક 15 વર્ષ, 20 વર્ષનું થાય ને કે પપ્પા પપ્પા, દાદા દાદા, તમને ખબર ના પડે, તમને બુદ્ધિ નથી. એકાંકી લાગે, એકાંકીપણું. વૈષ્ણવ બનો ને, એકાંકીપણા માટેનો સમય તમારી પાસે રહેશે નહીં. ટાઈમ હોય તો એકાંકીપણું તમને હેરાન કરશે ને. કૃષ્ણ ભક્તિનો બહુ મોટો ફાયદો છે. અહીંયા પણ સુખ મળે, આગળ જતા ધામ પ્રાપ્ત થાય, બરાબર. તો જરામાં અને છેલ્લા વ્યાધિ. વ્યાધિમાં કોને તકલીફ ના હોય? બીમાર હોય, ડોક્ટરો કાપી નાખે, બે ડોક્ટરોના બિલ કેવા? ખાલી કેસ કઢાવવાના 1000 રૂપિયા હોય ભાઈ. ડોક્ટરો અંદર એન્ટ્રી એમને નથી આપતા અત્યારે, મોટા મોટા ડોક્ટર. બહુ પીડા છે, બરાબર. એના પછી જોઈએ જન્મ મૃત્યુ જરા વ્યાધિ દુઃખ દોષાનું દર્શનમ. પછી આવે અનાસક્તિ, બરાબર. વૈરાગ્ય. વૈરાગ્ય એટલે છોડી દેવું નહીં, જે કહે છે કૃષ્ણની ભક્તિમાં લગાડીએ. પત્ની, બાળકો, પરિવાર પ્રત્યે મમતામાંથી મુક્તિ, બરાબર. મમતામાંથી મુક્તિ એટલે શું? બધું છોડીને ઘર બાર ચલો હરિદ્વાર ભાગી જવું છે? નહીં. સમજવાની જરૂર છે કે પત્ની, બાળકો, ઘર પરિવાર બધું કૃષ્ણ દ્વારા આપેલું છે. તો આ બધાને એન કેન પ્રકારે કૃષ્ણમાં આપણે લગ આ છે. ઘણા બધાનું ખોટું ટ્રાન્સલેશન કરીને સમજાવતા, પણ પ્રભુપાદ ખૂબ સરસ સમજાવે છે કે તમારી પાસે જે કાંઈ છે ને કૃષ્ણ ભક્તિમાં લગાડો. આને સાચું વૈરાગ્ય કહેવાય. તમે શેનો વૈરાગ લઈ શકો? તમે શેનો ત્યાગ કરી શકો? તમારું કઈ છે આ જગતની અંદર? તમે એમ કે હું ત્યાગ કરી દઉં, દાન કરું, તમારું છે શું? જયારે આવ્યા ને ત્યારે કપડા નહોતા પહેર્યા, જઈશું ને ત્યારે કદાચ કફન ઉડાડશે, એમાં ખીસું હોતું નથી, બરાબર. અને છેલ્લે કફન પણ લઈ લે છે, લાકડા ઢાંકી દે માથે. જે લોકો સ્મશાન યાત્રામાં ગયા છે ખબર હશે,
કાંઈ લઈને આવ્યા નથી ને કાંઈ લઈને જવાનું નથી. બરાબર. તો શેનો ત્યાગ કરવાનો? તો કે ભાઈ જે કઈ કૃષ્ણ કૃપા દ્વારા પ્રાપ્ત થયું છે બધું કૃષ્ણમાં લગાડ્યું. આને કહેવાય ત્યાગ. અનુકૂળ પ્રતિકૂળ પ્રતિ સંભાવ. અને છેલ્લે ભગવાન સરસ કહે છે કે અનન્ય ભક્તિ, અમિશ્રિત ભક્તિ. આને જ્ઞાનની વ્યાખ્યા છે. કોઈ વ્યક્તિ જ્ઞાની હોય તો એને અનન્ય ભક્તિ હોવી જોઈએ, અન્ય કોઈની નહીં, કૃષ્ણ સિવાય. એને કહેવાય જ્ઞાની. અનન્ય ભક્તિની વાત છે. એકાંત સ્થળે રહેવાની ઈચ્છા, એકાંતવાસ. હવે અત્યારે એકાંતવાસ તો ક્યાં ગોતવા જવું? બરાબર. પેલા તો વાનપ્રસ્થની અવસ્થા આવતી તો વનમાં જતા રહેતા. હવે વનમાં ક્યાં જવું? વન તો રહ્યા જ નથી, બધા કાપી નાખ્યા છે. જે વન છે એમાં રહેવા જેવું નથી અત્યારે. તો અત્યારે વાનપ્રસ્થ એટલે શું? તો કે ઘરનો એક ખૂણો ગોતી લેવો, બરાબર, જ્યાં ભગવાન બેઠા હોય એની બાજુમાં બેઠા બેઠા માળા કરવી, જપ કરવી, ભોગ લગાડવો. આને કહેવાય વાનપ્રસ્થ. પણ આપણાથી ઘરનો મોહ છૂટતો નથી. 70 વર્ષ સુધી આપણે, બરાબર, આપણા જે આપણા બાળકો છે એની પત્ની એટલે વહુ, આપણે દખલગીરી કરવામાં આજે પાછા પડતા નથી. સલાહ દેવ, માગે સલાહ દેવી જોઈએ, વડીલો છીએ, પણ સતત એમાં દખલગીરી ટક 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 કરવું, તો એ ના કરવું જોઈએ. એ જ વાનપ્રસ્થ નો ઉદ્દેશ્ય હતો. વાનપ્રસ્થ એટલે શું? એ માથાકૂટમાંથી છૂટો ને ભક્તિ કરવામાં આગળ વધે. બરાબર. પછી સામાન્ય જનસમૂહથી એટલે પંચાયત થી દૂર રહેવાનું, કહેવાનો મતલબ ભગવાન એ સમજાવે છે. અને છેલ્લે કે છે આત્મ સાક્ષાત્કારનો સ્વીકાર કરવો જોઈએ. એના માટે તો આપણે ટાઈમ જ નથી. આત્મ સાક્ષાત્કાર માટે, આ જ્ઞાની માટેની વાત છે. અને છેલ્લું ભગવાન ઉમેરે છે કે પરમ બ્રહ્મની તાત્વિક શોધ કરવી જોઈએ. તાત્વિક, ભાઈ અમે તો છે ને જન્મથી જ કૃષ્ણના ભક્ત છીએ, બરાબર. ભગવાન કૃષ્ણ, અચ્છા ભગવાન કોણ છે, કેવા છે? અરે ભગવાન બહુ મહાન છે. કેવા છે? ભગવાનના પપ્પાનું નામ શું એ નથી ખબર. રામચંદ્રજીના માતાજી કેટલા હતા એ નથી ખબર. રામચંદ્રજીના પપ્પા કોણ નથી ખબર. એટલે ભગવાન કહે છે તાત્વિક શોધ કરો. મને તત્વની દ્રષ્ટિએ સમજો તો ખરી. તમારે મને પ્રેમ કરવો છે ને, એક દીકરીનું માગું લઈને જાતા હોય ને પિતાજી, દીકરીનું માગું લઈને, સામે વાળો જે વ્યક્તિ છે મૂર્તિઓ, એ મૂર્તિયાના મમ્મી પપ્પાથી લઈને એની 7 પેઢી આપણે ખોડી લેતા હોય કે ભાઈ આ ક્યાંથી છે, આનું ગોત્ર શું છે, આનું મોસાળ પક્ષ ક્યાં આવેલું છે, આ બધાના કામ ધંધા કેવા છે, કેટલી જમીન, કેટલી પ્રોપર્ટી, કેટલી દુકાન, બધું ખોડી લઈએ. ત્યારે આપણે આપણી દીકરી દેતા હોઈએ છીએ ત્યાં, બરાબર ને? તો આપણે સ્વયં ગોલોક ધામમાં જવું હોય ભગવાન પાસે, તો આપણે એટલું તાત્વિક શોધ ના કરી શકીએ? ભગવદ ગીતામાં આપ્યું છે. હવે અમે ગુજરાતી ને, અમે તો દ્વારકાધીશને બહુ માનીએ ભાઈ. અમે દ્વારકાધીશમાં પૂનમ ભરવા જઈએ. અચ્છા, પૂનમ ભરવા શું કામ જાવ? કામના લઈને, માનતા લઈને જાવ છો. તાત્વિક રીતે શોધ તો કરી જુઓ ભગવાનની. તત્વની દ્રષ્ટિએ એકવાર હૃદયમાં સ્થાપિત તો કરી જુઓ ને. સાઉથ ઇન્ડિયન હોય તો એમ કે અમે તો બાલાજીને બહુ માનીએ છીએ. બરાબર, માનો, ખૂબ સારું છે, પણ ખાલી માનવાથી નહીં, માનવાથી એનું માનો, બરાબર. આમાં કેવું છે કે આપણે બધા માનીએ તો છીએ પણ એનું કઈ માનતા નથી. અને આમે જે માનતા ના હોય ને કોઈનું માને નહીં. આપણે બધા મોટા ભાગે શેના છીએ? માનતા ના છીએ. બહુ બધી માનતા કરીને ત્યારે આપણે બધા આવ્યા છીએ માન. એટલે માનતા ના હોય ને એ બીજાનું માને પણ નહીં. એટલે આપણે બધા માનતા વાળા છીએ, એટલે આપણે માનતા પણ નથી. ભગવદ ગીતામાંથી ભગવાનના શ્લોકોને માનતા વાળા કોઈનું માને નહીં. બરાબર. તમે તો બધા જો કે માનતા વાળા નહીં હોય તો તમે માનતા હશો ને આજે ભગવદ ગીતામાં 13મા અધ્યાયમાં આવ્યા છો તો, બરાબર. તો તાત્વિક દર્શન કરવું જોઈએ. અને ભગવાને કીધું છે બહુનામ જન્મ નામમ તે જ્ઞાનવાન મામ પ્રપદ્યન્તે વાસુદેવમ સર્વમિતિ સ મહાત્મા શું દુર્લભો. આ બધા ગુણો છે એ જ્ઞાનીમાં હોય. એટલે હવે ક્યારે તમને કોઈ જ્ઞાનની વ્યાખ્યા સમજાવે કે કોઈ જ્ઞાની કોણ છે એના વિશે જયારે તમને કોઈ કહે તો તમારા મનમાં ભગવદ ગીતાના 8 થી લઈને 12 શ્લોકો ફરવા જોઈએ. પહેલું વિનમ્રતા, બરાબર. મને બીજું સૌથી મહત્વનું છે ગુરુ મહારાજ નું શરણ લીધું હોય, દીક્ષા લીધી હોય. અને ત્રીજું ભગવાન કૃષ્ણની અનન્ય ભક્તિ. આ 2 ક્વોલિટી સુપ્રીમ ક્વોલિટી છે કે ભગવાન નું અનન્ય ભક્તિ અને ગુરુ મહારાજ નું શરણ. આ 2 ના હોય તો વ્યક્તિ જ્ઞાની નથી. ઓકે, બાકીના શ્લોકોની ચર્ચા આવતીકાલે સાંજે કરીશું. તમે બધા ખૂબ શાંતિપૂર્વક મને સાંભળ્યું. તમારા બધાનો આભારી છું. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ
પતિતાનામ પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે કૃષ્ણ હરે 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 રામ હરે રામ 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 હરે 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 કૃષ્ણ કૃષ્ણ. હરે કૃષ્ણ હરે હરે કૃષ્ણ પ્રભુજી. કૃષ્ણ પ્રભુજી, હરે હરે કૃષ્ણ કૃષ્ણ. દંડવત પ્રણામ. હરે દંડવત કૃષ્ણ. પ્રણામ. હરે કૃષ્ણ everyone. કોઈને કઈ પ્રશ્ન છે? કઈ સમજાણું હોય તો પ્રશ્ન હોય ને પ્રભુજી? અચ્છા છે, હાલો એકાદાને તો છે, વાંધો નહીં. બાકી આજનો અધ્યાય જ કોમ્પ્લિકેટેડ છે, સમજાય તો પ્રશ્ન થાય ને આમાંથી આપણને કઈ. હરે એમાં કૃષ્ણ. પાછા બિચારા લેવલ 1 જસ્ટ પૂરું કરીને આવ્યા ને એની સીધી એન્ટ્રી 13મા અધ્યાયથી થઈ ડાયરેક્ટ. તો એને તો એવું લાગશે કે આ લેવલ 2 તો બહુ અઘરું છે, આમાં કાંઈ સમજાતું નથી. પણ તમે આવ્યા છો 13મા અધ્યાયથી, તમારી એન્ટ્રી થઈ છે એટલે તમને થોડું એવું લાગશે, બરાબર. છતાં આપણે ખાલી આ શ્લોક કેટલા લીધા? મારે આજે 17-18 શ્લોક લેવા હતા, બરાબર, પણ આપણે 12 શ્લોક તો માન લઈ શક્યા 1.5 કલાકમાં, બરાબર. ત્યાં આપણે કલાકમાં આખું ચેપ્ટર લઈ લઈએ છીએ લેવલ 1માં, યાદ છે ને? એમાં સ્તુતિ આવી જાય ને એમાં કથાઓ આવી જાય. લેવલ 2માં 1.5 કલાકમાં માન 12 શ્લોક આપણે લઈ શકીએ છીએ, બરાબર. પ્રયત્ન કર્યો છે મેક્સિમમ તમને સમજાય એવો. પુષ્પાજી બોલો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. આ અધ્યાય રિલેટેડ તો નથી કદાચ, પણ એ જાણવું હતું પ્રભુજી કે આ ભગવદ ગીતાનો ક્લાસ કર્યા પછી એવું સમજમાં આવે છે કે આપણે જે મૃત્યુ થાય ત્યારે આપણું આત્મા આપણે એક શરીરમાંથી બીજા શરીરમાં જતા રહે, જેમ આપણે જૂના કપડાં બદલીને નવા કપડાં પહેરીએ એમ. તો આપણે જે આત્મા ગયા પછી આપણે જે મરણ ક્રિયા કે જે બી કરતા હોઈએ પાછળ, દાન કે પુણ્ય, એ બધું શું એ આત્માને મળે કે આત્માના કર્મો પ્રમાણે જ મળે? કે પછી આપણે એની પાછળ જે 12 દિવસની ક્રિયા કરીએ, જે દાન પુણ્ય કરીએ, તો એને મળે કે ન મળે? મળે, મળે. એને સુકૃતિ કહેવાય માતાજી, બરાબર. કોઈનું મૃત્યુ થયું હોય 5 વર્ષ, 10 વર્ષ, 15 વર્ષ, 20 વર્ષ, અત્યારે ગમે તે યોનિમાં પણ હોય, એ કર્મોના ફળ પણ ત્યાં ભોગવતું હોય, બરાબર, તો પણ અત્યારે તમે એના માટે નામ જપ કરો ને તો એને એની સુકૃતિ પ્રાપ્ત થાય અને એના ગતિમાં સરળતા પડે આગળ જવામાં, એ મળે. ગરુડ પુરાણમાં એનું વર્ણન છે જ માતાજી. એટલા માટે જ આ પિંડદાનની ને બધી વિધિઓ છે ને, શ્રાદ્ધની વિધિઓ છે, એના માટે જ છે. બાકી શ્રાદ્ધ તો આપણે 3 વર્ષે કરીએ તો શું લાગે? 3 વર્ષે થોડું ભટકતું હોય છે, બરાબર. કઈ ને કઈ શરીર ક્યાંક પ્રાપ્ત થઈ ગયું હોય, કાં તો પિતૃલોકમાં હોય, બરાબર. પણ એ બધી વિધિઓ એટલા માટે, વેદોના જે સિદ્ધાંતો એટલા માટે જ આપ્યા છે કે જ્યાં હોય ત્યાં એની ગતિ છે સરળ થાય. બાકી તો સમજવું બહુ અઘરું છે. તમે એમ કહો ના ના મને સમજાવો કે ક્યાં હશે ને કેમ હશે, તો ભગવાનનો પોતાનો શ્લોક છે કે કર્મની આટી ઘૂંટીને સમજવી ખૂબ જ અઘરી છે. શ્લોક જ આવે છે ને 5મા અધ્યાયમાં, કર્મની આટી ઘૂંટી સમજી શકતા નથી કોઈ પણ. કોઈ એ સમજી શકતા નથી કે આ જન્મ કયા કર્મના કારણે મને મળ્યો અને આજે હું ડોક્ટર છું તો મારા એવા કયા કર્મ, કે મને અત્યારે એવી કઈ સુકૃતિઓ મળી રહી છે મારા પૂર્વજોની, મને ખબર જ નથી. આપણા માટે ક્યાંક પ્રાર્થના થતી હશે પ્રીવિયસ બર્થમાં રહેલા આપણા પિતાજીઓ માતાજીઓ દ્વારા, મે બી પોસિબલ છે કે જેની સુકૃતિઓ આપને અત્યારે પ્રાપ્ત થતી હોય, તો પોસિબલ છે. એટલે જ ભગવાન ભગવદ ગીતાના 6થા અધ્યાયમાં પણ કહે છે કે ક્યારેક કોઈનામાં દેવી ચેતના પ્રગટ થઈ જાય ને તો ડાયરેક્ટ ભક્તિમાં આવી જાય. દેવી ચેતના એ જ સુકૃતિ, એ જ નામ બળ. તમે જે લોકો આપણા પૂર્વજો માટે કરી રહ્યા છો એ જ સુકૃતિઓ, નામ બળ, બરાબર ને માતાજી? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ડોક્ટર કાકડિયાજી બોલો. શોભનાજી તમારી પાસે આવું છું, થોડી વાર મ્યુટ રાખજો, તમારા માઇકમાં અવાજ બહુ આવે છે. હાજી કાકડિયાજી બોલો. આજે 6થા અને 7મા શ્લોકમાં જે કીધું જે અવ્યક્ત, તો એ આપણે વાત કરી કે ભાઈ એ જે ગુણો છે, જે સત્વગુણ, રજોગુણ અને તમોગુણ, પણ એ અવ્યક્ત જે છે એ શરીરમાં વ્યક્ત તો થાય છે, કારણ કે એ ગુણોનો પ્રભાવ હેઠળ આપણું આચરણ એમાં દેખાય છે ટૂંકમાં. એટલે એ એક થોડુંક કોન્ટ્રાવર્શિયલ લાગ્યું મને કે ભાઈ અવ્યક્ત લખ્યું છે પણ એ વ્યક્ત થાય છે શરીરમાં. પણ અવ્યક્ત માંથી વ્યક્ત થાય છે એટલે એ શરીરનો ભાગ છે. સત્વગુણ, રજોગુણ, તમોગુણ એ જયારે સૃષ્ટિનું સર્જન થયું ત્યારે પ્રધાન અવસ્થા એટલે ઇનએક્ટિવ ફોર્મ, બરાબર. એ ઇનએક્ટિવ ફોર્મ માંથી જ આગળ એક્ટિવ ફોર્મ આવે છે. એક્ટિવ ફોર્મ આવે છે ત્યારે જ આપણને શરીર પ્રાપ્ત થાય છે. એ જયારે આપણે 14મો અધ્યાય ભણીશું ને એના 3જા શ્લોકમાં સૃષ્ટિ સર્જન વિશેની વાત આવે છે, બરાબર. ત્યારે આપણે એના વિશે ત્યાંય ચર્ચા કરવા જવાના છીએ. એટલે આ કન્સેપ્ટ લગભગ નેક્સ્ટ વીકમાં તમારો થોડો વધારે ક્લિયર મે બી થઈ શકે, બરાબર. કે મહાવિષ્ણુજીનો દ્રષ્ટિપાત થાય, નિર્માણ પ્રધાનનું થાય, જે અવ્યક્ત મટીરિયલ નેચર છે
ઇનએક્ટિવ નેચર, એની અંદર બરાબર જ્યારે ફેરફારો થાય ત્યારે મહત્તત્વ બને, બરાબર મહત્તત્વ બને પછી એમાં કાલ શક્તિ ઉમેરાય શિવજીની, પછી એમાં અહંકાર બને, અને અહંકાર પછી 3 ગુણો જે છે બરાબર એનું વ્યક્ત ફોર્મ આપણા બોડીમાં આવે, જેનાથી મન, બુદ્ધિ, ઇન્દ્રિયો પ્રાપ્ત થાય. એટલે મેન જે સોર્સ છે અવ્યક્ત છે ને એ ભાગ છે, એટલા માટે. અને આ જે સંઘાત છે એ સંઘાત પ્રકૃતિ સાથેનું 2 રીતના સમજીએ છીએ. પ્રકૃતિ સાથે ઘર્ષણ, આપણે પ્રકૃતિના 3 ગુણો આપણને જે પ્રાપ્ત થયા પૂર્વજન્મના કર્મ અને પૂર્વજન્મના મૃત્યુ સમયની ઈચ્છા, એના દ્વારા આપણને આ શરીરમાં આ બર્થની અંદર એક જાતિ ધર્મ સંપ્રદાય પ્રાપ્ત થયો, અને જેના દ્વારા આપણે આ પ્રકૃતિ સાથે સતત સંઘાત કરી રહ્યા છીએ. અને સંઘાતના બળે જ આપણને ઈચ્છા, દ્વેષ, સુખ, દુઃખ આ બધું પ્રાપ્ત થઈ રહ્યું છે. એટલે એને સ્થૂળ કીધા છે, જડ, કારણ કે શરીર સાથે જોડાયેલા છે. સંઘાત એટલે એક જાતનું ઘર્ષણ. પ્રકૃતિ સ્થાની કરસતી 15મા અધ્યાયમાં પણ આવશે. મમે વાંશો જીવ લોકે જીવભૂત સનાતન મનસષ્ટાની ઇન્દ્રિયાણી લાઈવ ચાલુ છે. પ્રકૃતિ સ્થાની કરસતી.